statue. सरस घर बनाए हुए छे, क्या बात है, क्या बात है। हाँ, अरे वाह, ये कोने बनाए हुआ घर, ये कोने बनाए हुआ घर, ये कोने बनाए हुआ घर। ये भाई बोलवानू बोलवानी तो छूट छे आपड़ा मां, बोलवानू तो करू के नहीं। हाँ, अगर मैं बनाए हुए छे। हाँ। अंकल आ तमे चीटिंग करी। चीटिंग? हाँ, हूं तुम्हारे घर बे त्रण वार आवी गई थी, पण तमे मने मेड़ा नहीं। હું તમને પેલા સ્ટેચ્યુ કરવાની હતી, પણ તમે મેં સ્ટેચ્યુ એ હલવાનું નહીં, તન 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 ધબ્બા પડજો, હલવાનું નહીં, એમ સીધું જોવાનું, સ્ટેચ્યુ છે આપણો અંકલ, પ્લીઝ। શું થયું બાબા? મને બહુ ચક્કર આવે છે। ચક્કર આવે છે? ચલો સ્ટેચ્યુ ઓર, સ્ટેચ્યુ ઓર, આવી જા, આવ બેટા, આવ। ચક્કર આવે છે બેટા? હા, કેમ ચક્કર આવે છે? મને થોડી ખબર, મને કેમ ચક્કર આવે છે? તો કેમ તને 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 રાજકોટમાં ખાવા નહોતું મળતું? મળતું તું ને, બહુ વાજ મળતું તું। તો પછી તું બેટા આમ આમ આટલી ફિક્કી કેમ પડી ગઈ છે દીકા? હા હા, કુસુમબેન, એ કુસુમબેન, મમ્મી મારી દવા લેવા ગઈ છે મુંબઈમાં આવતા વેત દવા। હા, રાજકોટ ડોક્ટર અંકલે મને દવા લખી આપી હતી, હું ત્યારે બહુ જ બીમાર હતી અંકલ, તમને ખબર છે, મને હોસ્પિટલમાં પણ એડમિટ કરી હતી। કેમ? મને છે ને એ લોકોએ ચાચા ને નહીં પણ મોટા ઇન્જેક્શન આપ્યા હતા। બપોરે આવ્યા, અમારી ગાડી લેટ થઈ ગઈ હતી, મમ્મી પણ તમને મળવા આવી હતી પણ તમે મમ્મી ને ન મળ્યા। મને થોડી ખબર હતી કે તમે લોકો આજે આવવાના છો, લોકો આજે ગાડીમાં આવ્યા, લેડીઝ ડબ્બામાં। હવે અંકલ તમે મને એ બતાવો કે ગાડીમાં લેડીઝ ડબ્બો કેમ હંમેશા અલગ હોય? કારણ કે જેન્ટ્સ ડબ્બામાં પુરુષો આરામથી મુસાફરી કરી શકે ને, એટલા માટે। એટલે એટલે તું મોટી થઈ છે એટલે ખબર પડે, તું બધું બહુ સવાલો પૂછે છે ભાઈ, તું બહુ સવાલો પૂછો એટલે બંધ કરતું ભાઈ। અરે ધીરજભાઈ, તમે ક્યારે આવ્યા? આ બસ આ હમણાં જ, તમારે ઘરે ગઈ હતી પણ તમે ન મળ્યા। મમ્મી આજે અંકલે છે ને મને ફસાવી, હું એમને પહેલા સ્ટેચ્યુ કરવાની હતી પણ એમને મને સ્ટેચ્યુ કરી દીધો। ઓકે, આ દવા લે, અંદર જા અને આરામ કર। મનાથી દવા પીએ, મને આરામ પણ નથી કરવું। આકૃતિ, હું તને ક્યાં સુવાનું કહું છું, ખાલી આરામ કરવાનું કહું છું, પણ બહાર રમવા નથી જવાનું, ઓકે? હું ક્યાં બહાર રમવા જાઉં છું, હું તો ઘરમાં બેસીને રમું છું। અંકલ તમે મારી સાથે કેરમ રમશો ને? કેરમ? આ બોલ છે ને પણ અંકલને કામ છે, અંદર જાઓ, દવા લો અને આરામ કરો, કમાન કો નથી દવા પીવાની। આકૃતિ બેટા, આકૃતિ, રા છોકરી એટલી જિદ્દી થઈ ગઈ છે ને ધીરજભાઈ। આકૃતિને તમે હોસ્પિટલમાં દાખલ કરેલી? હા, ત્યાં ગઈ તો એક બાજુ પપ્પા બીમાર અને બીજી બાજુ આ, અરે સમજાતું જ નહોતું કે શું કરું। તમારા પપ્પાને કેમ છે? બસ જેમ છે એમનું એમ છે, પણ પપ્પા પણ એટલા જિદ્દી છે ને ધીરજભાઈ, એટલું બધું મેં કહું કે મુંબઈ ચાલો પણ એકના બે નથી થતા, એ જુનવાણી છે ને, પોતાની દીકરીને ત્યાં આવતા માટે શરમાતા હશે। આકૃતિને શું થયું છે? બ્લડનો પ્રોબ્લેમ, બે બોટલ બ્લડ ચડાવવું પડ્યું હતું અને લગભગ અઠવાડિયું હોસ્પિટલાઇઝ કર્યું હતું। અરે હા, તમે મને ઉપરા છાપરી બે કાગળો લખ્યા અને અહીંયા બોલાવી, પણ પ્રોબ્લેમ નહોતો લખ્યો, શું થયું? નહીં, પ્રોબ્લેમ એટલે કે કંઈ ખાસ એવું કંઈ પ્રોબ્લેમ નથી, આ તો બસ તમે દોઢ બે મહિનાથી રાજકોટ છો અને વિવેકભાઈ અહીંયા એકલા છે એટલે બસ। ધીરજભાઈ શું વાત છે, કહો તો ખરા। નહીં એવું કંઈ કંઈ નથી, ચિંતાજનક એવું કંઈ નથી। ધીરજભાઈ તમે મારાથી કંઈ છુપાવી રહ્યા છો, શું વાત છે બોલો ને, શું વાત છે? જો કુસુમબેન, તમે મને તમારો ભાઈ માન્યો છે ને, દર વર્ષે તમે મને રાખડી બાંધો છો ને, તમારા પિતા મારા પિતા સમાન જ છે, તો તમે મને એક પ્રોમિસ આપો, હવેથી તમે વિવેકભાઈને મોકલીને રાજકોટ નહીં જાઓ, સ્વાતિ ભાભી જશે।
સ્વાતિ ભાભી બસ બસ હું એકલો મારું મેનેજ કરી લઈશ અને મને જ્યારે પણ કંટાળો આવશે ને જમવાનો ત્યારે હું તમારા ઘરે આવીને જમી લઈશ પણ મહેરબાની કરીને તમે રાજકોટ નહીં જાઓ પ્લીઝ પ્લીઝ પણ શું વાત છે કો કઈ વાત નથી હું તમને કહું છું કઈ જેવી વાત નથી કે હું તમને ધીરજભાઈ તમને મારા સોગંદ છે મમ્મી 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 અંદર વાંધો છે ઓ ક્યાં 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 વાંધો ક્યાં છે વાંધો ક્યાં છે અંદર તો તને વાંધાની બીક લાગે છે તો વાંધો નાનો છે કે મોટો છે મોટો એનું નામ શું છે લે પકડ્યો પણ આરામખોર મારી બેટી કો હેરાન કરતા હે તો કહાં હે રે તું મમ્મી ઘરમાં બહુ વાજ વાંધા થઈ ગયા છે લાગે છે પપ્પાએ ઘર નથી સાફ કર્યું કઈ વાંધો નહીં હવે મમ્મી આવી ગઈ છે ને મમ્મી ઘર સાફ કરી નાખશે ઓકે મમ્મી તે ડેડ ને ફોન કર્યો કે આપણે અહીંયા આવી ગયા હા મારી માં તારા ડેડી ને ફોન કર્યો પણ પપ્પા ઓફિસ માં નહોતા પપ્પા ક્યારે આવશે ઘરે ઓહો બસ એમનો સમય થશે એટલે આવી જશે આપણે છે ને ડેડી ને સરપ્રાઈઝ દેશું શું આપણે જ્યારે પાછળ ડેડ ને છુપાઈ રહેશું અને જેવા ડેડી આપણને જોશે એવા ચોકી રહેશે અને એમ હું ત્યારે જ એમને સ્ટેચ્યુ કહી દઈશ કેટલી મજા આવશે મજા આવી ગઈ આવી ગયો છે હાથમાં આવી ગયો છે કહીં મમ્મી મમ્મી જો આજ વાંધો છે ને આજ વાંધો છે ને અરે એક વાર જો તો ખરી આજ તો ને બીજો તો નથી ને બેટા અરે જો આનું નામ છે ને રમેશ છે જો અરે જો બેટા જો આઈ જો આઈ જો મને ડર લાગે છે હા ગભરો છે એક વાર તો નહીં હા ભાઈ આ ફેંકી દઉં છું અરે પણ તને જો સરસ લાલ મજા નહીં નહીં શેની આટલી બધી ગુજરાતી ગયો છે જો બસ સાવ વાંદા નહીં ગભરાય છે તું નાની છે હવે નાની છે અરે તું મોટી વાંદરી છે આકૃતિ સવાલો નહીં કરવાના માથું નહીં ખાવાનું કયું ને બહાર જા પણ તે તો કીધું તું ઘરમાં આ બેસ આરામ કર એ તને પહેલા કહેલું પણ હવે તારે ભૂલી જવાનું તને મમ્મીએ કહ્યું એટલે મમ્મીનું કહ્યું માનવાનું અને બહુ ગરબડ નહીં કરવાની હાલે અચાના મને પૈસા લઈ ચોકલેટ ખાઈ લેવાની ફટાફટ જાઓ ધીરજભાઈ ડોક્ટર તેને ના પાડી છે રાજકોટના ડોક્ટરે ના પાડી છે ને હું તો મુંબઈનો છું એટલે મારું બધું ચાલે ચલો ફટાફટ જાઓ ને ચડાચડ ચોકલેટ લઈ આવો અને મારા માટે પણ રાખજે પછી બધું નહીં ખાઈ જતી તું હા ધીરજભાઈ શું વાત છે મને ખબર છે કે તમે લોકો હવે મને અહીંયાથી ભગાવવા માટે આ બધું કરો છો પપ્પાને આવ દઉં બધું કહી દઈશ અચ્છા અચ્છા શું કહી દઈશ પપ્પાને કે મમ્મી મને કેની વડે છે અચ્છા એટલે મમ્મી વિશે તું કમ્પ્લેન કરીશ પૈસા પાછા લા લે તમારે 10 રૂપિયા મારા પપ્પા તો મને 20 રૂપિયાની ચોકલેટ અપાવશે કટ્ટી અરે કટ્ટી તો કટ્ટી બાવાજીની બચ્ચી લાવ મારા પૈસા ચલ પૈસા તો આવી ગયા છે ધીરજભાઈ તમે મારા સવાલનો જવાબ ન આપ્યો જુઓ કુસુમબેન તમારા પપ્પાની તબિયત જાળવવા તમે વિવેકભાઈને એકલા મૂકીને ચાલ્યા જાઓ છો આમાં ક્યાંક તમારો સંસાર ન બગડી જાય એટલા માટે મેં તમને પત્ર લખીને બોલાવ્યા છે એટલે હું કંઈ સમજી નહીં મન મક્કમ રાખીને તમારે સંજોગોનો સામનો કરવાનો છે મક્કમ રાખીને એટલે જો આમાં આમાં માત્ર વિવેકભાઈનો જ વાંક નથી આમાં તમે પણ એટલા જ જવાબદાર છો અરે પણ શેને માટે હું જવાબદાર છું એટલે વિવેકભાઈ એક પુરુષ યુવાન પુરુષ એની પત્ની જ્યારે દોઢ દોઢ બબે મહિના સુધી રાજકોટ રહે દૂર રહે એનાથી તો તો એ પણ બિચારા શું કરે એને પણ એક સ્ત્રીના સવાસની જરૂર એક મિનિટ શું બોલો તમે સ્ત્રીના સવાસની જરૂર વિવેક હા મને કોઈ બીજાએ કહ્યું હોત કોઈ ત્રાહિત વ્યક્તિએ કહ્યું હોત તો હું ન માનત પણ મેં મારી સગી આંખે એને અપર્ણ સાથે 5-6 વાર જોયા છે મેં અપર્ણા હા એની ઓફિસમાં કામ કરે છે નહીં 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 ધીરજભાઈ તમારે કંઈક ભૂલ થતી લાગે છે અરે ખોટી શંકામાં તમે વેમાઈને આ બધું બોલી રહ્યા છો નહીં નહીં મેં મારી આંખે જોયા છે તમે તમારી આંખે જો અને માની લીધું કે અપર્ણાને વિવેકને આડા સંબંધો છે અરે કેવી વાત કરો છો મારું ને વિવેકનું 9-9 વર્ષનું લગ્ન જીવન છે
અને તમારા કરતા હું મારા વિવેકને બહુ સારી રીતે ઓળખું છું. મારો વિવેક ક્યારે આવું કરી જ ન શકે. કરું છે ને, નોકરી હું પણ કરું છું ને. મારી ઓફિસમાં ઘણી સુંદર છોકરીઓ છે, યુવાન છોકરીઓ છે. હું પણ એ સાથે ચા પાણી પીવા જાઉં છું હોટેલમાં. ઓફિસમાંથી અમે લોકો સ્ટેશન સુધી જઈએ છીએ, પણ અમે કોઈ દિવસ સાથે હું પિક્ચર જોવા નથી ગયા. થોડા દિવસ પહેલા મેં એ બંનેને હીરોઝ પાસે ઉભેલા જોયેલા, એટલે મને એમ થયું કે એ બંને હમસ્તા ઉભા હશે. એટલે હજુ એની પાસે જઈને વાત કરું ત્યાં તો બંને જણા થિયેટરમાં ચાલ્યા ગયા. પહેલાં તો મેં મારી જાતને બહુ મનાવી, પણ મારે ઘડે મને તમારી યાદ આવતી હતી, એટલે મારા મગજમાં શંકાના બીજ રોપાયા. હું ટિકિટ લઈને તરત જ થિયેટરની અંદર ગયો. અંધારામાં મેં એ લોકોને શોધી કાઢ્યા અને એની પાછળ જઈને બેઠો. અને અરે સોરી સોરી ટુ સે કુસુમબેન, પણ અંધારામાં એ બેનું જે વર્તન હતું એ તો એ કોઈ કોઈ મિત્રનું વર્તન નહોતું. નો ઇટ્સ નોટ પોસિબલ. સ્ટોપ ઇટ ધીરજભાઈ, સ્ટોપ ઇટ. જો કુસુમ, વાત માત્ર આટલી હોત તો મેં તમને પત્ર લખીને બોલાવ્યા ન હોત. પણ જ્યારે એ બે દિવસ ઘરે ન આવ્યા ત્યારે મને ચિંતા થઈ અને હું એની ઓફિસમાં ઇન્ક્વાયરી કરવા માટે ગયો ત્યારે મને ખબર પડી કે એ તો લીવ પર હતા. હા, એ લીવ પર હતા. વધુ વિગત કાઢવા માટે મેં જ્યારે વાત પૂછી ત્યારે મને ખબર પડી કે અપર્ણા સાથે બે દિવસ માટે બહારગામ ફરવા ગયા છે. બહારગામ? હા, ઓફિસના પ્યુને મને વાત કરી. બિલીવ, મારા પર વિશ્વાસ રાખો. અને તમને મારા પર મારી વાત પર વિશ્વાસ ન હોતો તો તમે પ્યુન સાથે વાત કરી શકો છો. અને હું ખોટું શું કામ બોલું? મને શું ફાયદો થવાનો છે? ટેલ મી, શું ફાયદો થવાનો છે મને? પણ તો આ બાબતે તમે જાતે વિવેકને કેમ ના પૂછ્યું? વિવેકભાઈને કહું એના કરતા મેં વિચાર્યું કે હું તમને પત્ર લખીને બોલાવું અહીંયા. જુઓ, વિવેકભાઈ યુવાન છે, યુવાન પુરુષ છે, પુરુષની જાત છે. એનો પગ ક્યાંય પણ લપસી શકે, પણ તમે તો સ્ત્રી છો ને, આગળની લક્ષ્મી છો. પ્લીઝ કુસુમબેન, સંભાળી લો તમે તમારા ઘરને. આપો, અનહદ પ્રેમ આપો, એ પેલી છોકરીને ભૂલી જશે. એ અપર્ણાને ભૂલી જશે. મારું શું, હું કઈ રીતે ભૂલીશ કે મારા વિવેકે મને ધક્કો દીધો? જુઓ કુસુમબેન, તમે ભણેલા ગણેલા છો, હોશિયાર છો. તમે તમે આટલી સિચ્યુએશન નહીં સંભાળી શકો. આપણે કામ કરીએ, તમને તમારા ફાધરની ચિંતા છે ને, હું રાજકોટ જઈશ, એમને અહીંયા લઈ આવીશ. ઓકે, તમે સમજતા કેમ નથી ધીરજભાઈ? પપ્પા કોઈ પણ સંજોગોમાં અહીંયા આવવા તૈયાર નથી. અરે, ગયે વખતે વિવેકે જે રીતે એની સાથનું વર્તન કર્યું છે ને, પપ્પા હજી સુધી ભૂલ્યા નથી. ત્યાં એકલા મરી જશે પણ આ ઘરમાં પગ નહીં મૂકે. તમે જાણો છો ને પપ્પાને. અને તમે કહો છો કે સ્વાતિ ભાભીને તમે ત્યાં મોકલી આપશો, પણ ધારો કે પપ્પા સ્વાતિ ભાભીને જોઈને મારા વિશે પૂછશે તો શું જવાબ આપશો? એ બધું? અરે શું એ બધું? અરે પપ્પાને આ વાતની જાણ થશે તો જીવતા જીવત મરી જશે, નહીં જીરવી શકે આ બધું. ધીરજભાઈ, મને મને એક વાતનું પ્રોમિસ આપો કે પપ્પાને આ વાતની જાણ કોઈ કાળે નહીં થવી જોઈએ, મરી જશે. ઓકે, જાણ નહીં થાય. ઓકે, પણ મહેરબાની કરી તમે તમારા ઘરને બચાવી લો. તમારો સંસાર છે, બધાના સંસારમાં બધું ચાલતું હોય છે ને, ચાલતું હોય છે ને. જે પતિને પરમેશ્વર માનીને પૂછ્યું હતું એ જ માટી પગો નીકળ્યો. ક્ષણના આવેશમાં નવ નવ
વર્ષનું એ લગ્ન જીવન ભૂલી ગયો. બસ એ જ વાતનું દુઃખ છે કે વિવેકે મારો વિશ્વાસઘાત કર્યો છે. નહીં નહીં, કોઈ વિશ્વાસઘાત નથી કર્યો. માણસ છે, પગ લપસી ગયો. નહીં, રથના બે પૈડા છો ને તમે. એક પૈડું ઢીલું પૈડું છે, બીજા પૈડા સંભાળી લેવાનું છે. બસ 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 બસ. કુસુમબેન, તમે મને એક વચન આપો, વિવેકભાઈ સામે આ બાબતમાં તમે એક પણ શબ્દ ઉચ્ચારશો નહીં. નહીં, એક પણ અવરફ નહીં, એક પણ અવરફ નહીં. પ્લીઝ પ્લીઝ, હું તમને હાથ જોડું છું. પ્લીઝ, એટલે વિવેકને મારે આ વિશે પૂછવાનું પણ નહીં? કંઈ જ નહીં પૂછવાનું. નહીં નહીં, હું તમને કહું છું, તમારો ભાઈ છું ને, તમને મારા સોગંદ છે. પ્લીઝ પ્લીઝ, આઈ બેગ ઓફ યુ. અંકલ ની કટ્ટી. ચલો બાબા, હું તમારી સાથે કટ્ટી છું. તો હું બી કટ્ટી જ છું, મારે નથી બોલું તારી સાથે. બાય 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 કુસુમ બેન. ભાઈ કહી દો, ભાઈ કહી દો અંકલ. બાય, સી યા, ટાટા. બાય બાય. આંદરી છે. ઓકે બેટા, બેટા જરા મારી બેગ ત્યાં મૂકી દે. હા. કુસુમ, આકૃતિને હોસ્પિટલમાં એડમિટ કરવી પડી હતી. હા, અઠવાડિયા માટે. મેં તને કાગળ તો લખ્યો તો? યા, મને મળ્યો તો કાગળ, પણ યુનો એ વખતે મારા ફોરેનથી બે ડિરેક્ટર્સ આવ્યા હતા, એટલે મારું અહીંયા આવવું મુશ્કેલ હતું. મુશ્કેલ હતું કે મન નહોતું? કેમ આમ દાઢમાંથી બોલે છે? નહીં, એટલે વિવેક, તારા ડિરેક્ટર્સ ગયા પછી તો આવી શક્યો હતે. વિવેક, આટલા દિવસમાં ક્યારેય તને પપ્પાને જોવાની ઈચ્છા નહીં થઈ? પપ્પાની વાત છોડ, પણ અમને લોકોને પણ મળવાનું મન ન થયું તને? જો કુસુમ, તું પપ્પા શું છે? તે શું કામ? મારી બેગ ખોલી મૂકી દે. તમે મારા પર ખીજાવ છો કેમ? હું તો આમસ્તી જ જોતી હતી. મેં તને કહું ને, મૂકી દે, ફૂટી જાતો. મે ક્યાં ફોડી છે? પણ આ શું છે? એ મારી દવા છે, તું બેગમાં મૂકી દે અને અંદર જઈને સૂઈ જા. બેગ લોક કેમ નથી કરતો? લોક બગડી ગયો છે. ગુડ નાઈટ બેટા. કુસુમ, આકૃતિ બહુ નબળી પડી ગઈ છે, મને લાગે છે અહીંયા એને કોઈ સારા ડોક્ટરને બતાવવી પડશે. કુસુમ, હું તારી સાથે વાત કરી રહ્યો છું, શું વિચારે છે? કઈ નહીં, આ બોટલ યા મારી છે. યુ નો, અહીંયા આમ પણ આટલો એકલો છું અને રાત્રે ઊંઘ નથી આવતી. એટલે આની આદત પડ? એટલે આદત જેવું તો કઈ નહીં, પણ આમ ક્યારેક ક્યારેક પી લઉં છું. બીજી કઈ કઈ આદતો પાડી છો? એક કમાઉન કુસુમ, હવે બીજી કઈ આદતો પડવાની? એનીવેઝ તું થાકી ગયો હોઈશ, સુઈ જા. વિવેક, તારી બેગમાંથી આ ઇયરિંગનું બોક્સ મળ્યું. એટલે તે પણ હવે મારી બેગ? નહીં, મેં ફમફોળી નથી આકૃતિની જેમ. બોટલ મૂકવા ગઈ ત્યાં હાથમાં આવે. કોને માટે લાગે છે? અરે કોણ હવે, કોને માટે એટલે તારે માટે વળી. આર યુ શ્યોર? યા એબ્સોલ્યુટલી શ્યોર, હું બીજા કોને માટે લાવું? વિવેક શું કામ જુઠ્ઠું બોલે છે? અપર્ણા માટે લાવ્યો છે. અપર્ણા? અપર્ણાની વાત તને કોણે કરી? કોણે કરી તને આ વાત? તારા પેલા ધીરજ ભાઈએ. આકૃતિ અંદર સૂતી છે અને આપણે સભ્ય માણસોના પાડોશી છીએ. તારે અને એને શું સંબંધ છે?
તને કહી દીધું છે ને તારા ધીરજભાઈએ મારા અને અપર્ણાના સંબંધ વિશે તને બધું કહી દીધું છે ને અરે તારા મોઢે સાંભળવું છે ઓલ રાઈટ તો અમારો સંબંધ એ જ છે જે તું સમજે છે હું અપર્ણાને પ્રેમ કરું છું એના વગર જીવી શકું એમ નથી અને અમે બંને લગ્ન કરવા માંગીએ છીએ નહીં બીબી તું આવું ન કરી શકે તું એની સાથે લગ્ન અરે આપણો આટલા વર્ષોનો સંસાર છે કુસુમ એક વાત સમજી લેજે તને મારી કઈ પડી જ નથી તને તારા બાપની વધારે પડી છે આ તું તું છેલ્લા છ મહિનાથી જ્યારે ત્યાં હતી ને ત્યારે ત્યારે અપર્ણાએ મને જે હું ફાપી છે જે પ્રેમ આપ્યો છે એ કદાચ તે મને આપણા આખા લગ્ન જીવનમાં નથી આપ્યો અને એટલે જ હું અપર્ણાને પ્રેમ કરું છું એ મને ગમે છે અને હું એની સાથે લગ્ન કરવાનો છું હું કબૂલ કરું છું વિવેક કે મારી ભૂલ થઈ હું તને આટલો બધો વખત ત્યાં મૂકીને ચાલી ગઈ છું હું કબૂલ કરું છું મારી ભૂલ બસ આઈ પ્રોમિસ યુ હવેથી હું તને એકલો મૂકીને ક્યાંય નહીં જાઉં હું હંમેશા તારી પાસે રહીશ પણ આવો નિર્ણય નહીં કર કુસુમ હું તને હંમેશા સમજી શક્યો છું તું મને સમજી નથી એક વાત યાદ રાખજે તને ખબર છે તું આ મારાથી જે દૂર રહી છે એમાં આપણા વચ્ચે શારીરિક અંતર તો થઈ જ ગયું છે પણ સાથે સાથે માનસિક અંતર પણ થઈ ગયું છે નહીં અરે આપણી દીકરી છે આપણો સંસાર છે આ ઘર આપણે એક મિનિટ કુસુમ મેં એવું કહ્યું જ નથી કે હું તમને બંનેને જાકારો આપી દઈશ હું તમારા લોકોની આર્થિક જવાબદારી ઉપાડવા તૈયાર છું અને જો કુસુમ મારે આવું જ કંઈ કરવું હોત ને તો તમે લોકો જ્યારે અહીંયા નહોતા ત્યારે જ હું આ ઘર વેચીને અપર્ણા સાથે અહીંયાથી ભાગી ગયો હોત પણ મેં એવું કર્યું નથી અને હું આવું કરવા માંગતો પણ નથી ઓલ રાઈટ પણ વિવેક મારે ખાતર નહીં આપણી દીકરીને ખાતર એને ભૂલી જા તું એને પ્રેમ ના કરી શકે એ શક્ય નથી મારો નિર્ણય અફર છે હું અપર્ણા સાથે લગ્ન કરવાનો છું અને અહીંયા જ મારી સાથે આ ઘરમાં રહેશે આ ઘરમાં ઓફકોર્સ એ મારી પત્ની થવાની છે જો તું મારી સાથે આ ઘરમાં રહી શકે તો અપર્ણા પણ આ ઘરમાં રહી જ શકે ને અને જો કુસુમ સમાજમાં બીજા ઘણા બધા કુટુંબો એવા છે કે જે આ રીતે રહે છે એટલે અપર્ણા મારી સાથે આ ઘરમાં રહે છે લગ્ન કરીને તારો છેલ્લો નિર્ણય છે હા કુસુમ ઠીક છે તો મારો નિર્ણય પણ સાંભળી લે હું આ ઘર છોડીને ચાલી જઈશ શું આકૃતિને લઈને હું ચાલી જઈશ નહીં કુસુમ આકૃતિ મારી પણ દીકરી છે માત્ર તારું નામ લખાયું છે એના નામની પાછળ જે લગ્ન બાદ ભૂસાઈ જશે પર સ્ત્રીના પ્રેમમાં પડતી વખતે તને તારી દીકરીનો ચહેરો યાદ નથી આવ્યો ને તો કયા હાથથી તું કહે છે કે આકૃતિ મારી દીકરી છે આકૃતિ ફક્ત મારી દીકરી છે કારણ કે મેં એને જન્મ આપ્યો છે કુસુમ એટલે ને બીજી વાત ચિંતા નહીં કરતો વિવેક હું આત્મહત્યા નહીં કરું ભણેલી ગણેલી છું નોકરી કરીશ મારી દીકરીને ભણાવીશ ગણાવીશ પરણાવીશ પણ તારી સામે હાથ લાંબો નહીં કરું ટ્રસ્ટ મી આકૃતિ શું થયું મમ્મી આકૃતિ તું મારી સાથે આવે છે ને બેટા તું મારી દીકરી છે ને હા ક્યાં હું જ્યાં લઈ જાઉં ત્યાં તું આવીશ મારી સાથે બેટા પપ્પા પણ આવે પપ્પા નહીં આવે આપણી સાથે તું મારી સાથે આવે છે રાઈટ કુસુમ જલ્દીથી અહીંયા મારા ઘરે આવી જા મારે તને ખુશખબર આપવાના છે
તારી રાહ જોઉં છું. મને કેમ આમ અચાનક બોલાવી? અને તમે ફોનમાં કહ્યું ખુશી ખબર છે? અપર્ણા આવી ગઈ તું? છે બહુ મોટા ખુશ ખબર છે. અહીંયા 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 તને ખબર છે ખુશ ખબર શું છે? મારી પત્ની કુસુમ રાજકોટ થી પાછી આવી ગઈ. આવી ગયા? ક્યાં છે તમારા પતિ? આ આ આ આવી ગયા એટલે એમ નહીં, મારી વાત પૂરી સાંભળ. અમારી બાજુમાં એક ધીરજ કરને માણસ છે, ખબર છે ને, જેણે કુસુમને મારી પત્નીને એની બહેન માની છે. અને ધીરજ ક્યાંક કદાચ આપણને બંનેને એકલા જોઈ ગયો. આપણને બંનેને? આપણને બંનેને એકલા જોઈ ગયો એટલે ધીરજે તરત જ કાગળ લખી નાખ્યો કુસુમને. અને આ કાગળ વાંચતા વેત જ કુસુમ રાજકોટથી મુંબઈ દોડીને પાછી આવી ગઈ. માય ગોડ! પણ જે થયું એ સારું થયું. યુ નો, આ ધીરજે મારું એક કામ બહુ સહેલું કરી નાખ્યું. આ વાત મારે કુસુમને કહેવી જ હતી ઘણા વખતથી, અને આજે મને મોકો મળી ગયો. શું? મેં કુસુમને બધું સાચે સાચું સ્પષ્ટ કહી દીધું કે હું અપર્ણાને પ્રેમ કરું છું, એને દિલોજાનથી ચાહું છું, એની સાથે લગ્ન કરવા માંગુ છું. લગ્ન મારી સાથે? યા ઓફ કોર્સ સ્વીટહાર્ટ, બીકોઝ આઈ લવ યુ. એક મિનિટ સંગી સાહેબ, યુ મીન ટુ સે ધેટ તમે મારી સાથે લગ્ન કરીને મને તમારી પત્ની બનાવવા માંગો છો? યા ઓફ કોર્સ અપર્ણા, કારણ કે હું તને પ્રેમ કરું છું. આઈ લવ યુ. તમારી પત્ની હોવા છતાં? મારી પત્ની કુસુમ. યુ નો, મેં કુસુમને આ બધું સમજાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, બહુ સમજાવી એને, પણ એ માની નહીં. બહુ ગર્વિષ્ઠ સ્ત્રી છે ને, અને ચાલી ગઈ. આ બધું છોડીને, મને છોડીને અહીંયાથી ચાલી ગઈ. અને તને ખબર છે હવે ક્યારે પાછી નહીં આવે. અને મેં પણ આ વાત સ્વીકારી લીધી છે. મેં ડિવોર્સનો કેસ પણ ફાઇલ કરી દીધો છે. બસ હવે એકવાર ડિવોર્સ મળી જાય ને પણ, એટલે પછી આ ઘર, હું, આ બધું જ તારું. તમે મારી મજબૂરીને મારો પ્રેમ સમજી બેઠા છો સંઘવી સાહેબ. મજબૂરી? હું તમારે સ્વાધીન થઈ એ મારી મજબૂરી હતી. એટલે એ જ. મારા જેવી ઘણી સ્ત્રીઓ આ દેશમાં, આ શહેરમાં જીવે છે, જીવવા માટે સમાધાન કરે છે. આવડી મોટી કંપનીમાં આટલો સારો પગાર જોઈ હું લલચાઈ ગઈ હતી. તમારી નજરે મારું રૂપ વસી ગયું હતું અને મારી નજરે તમારી ખુરશી. તમે મને નોકરી અપાવી શકતા હતા, અપાવી. અને એના વળતર રૂપે તમે જે માંગ્યું એ ન છૂટકે મારે તમને આપવું પડ્યું. એટલે પણ તે મને પ્રેમ નથી કર્યો, તે મારો ફાયદો ઉઠાવ્યો છે. દરેક માણસ ક્યાંક ને ક્યાંક કોઈનો ફાયદો ઉઠાવે જ છે. તમે પણ મને ક્યાં છોડી છે? પણ સંઘવી સાહેબ, પરાણે શરીર મેળવાય છે, મન નહીં. નહીં નહીં અપર્ણા, જો મેં અત્યાર સુધી કોઈને મારા સાચા મનથી ઝંખી હોય ને તો એ તને ઝંખી છે. અરે હું તને પ્રેમ કરું છું, તારી સાથે લગ્ન કરવા માંગુ છું, તને અહીંયા આ ઘરમાં મારી સાથે રાખવા માંગુ છું. અને હું નકારું તો? નહીં અપર્ણા, તું આ વાતને નકારી જ ન શકે, કારણ કે તારા બધા જ સ્વપ્નાઓને માત્ર હું જ પૂરા કરી શકું એમ છું. એવું તમે માનો છો? એટલે તું મારી સાથે પરણવાની ના પાડે છે? મારી જગ્યાએ બીજી કોઈ પણ સ્ત્રી હોત તો એ ના જ પાડત. મારી ગરીબાઈથી હું મજબૂર હતી, પણ ત્યારે, અત્યારે નહીં. અને હવે તમે મને નોકરીમાંથી કઢાવી શકો તેમ પણ નથી. What? What do you mean? એજ કે તમે પણ મારી જેમ કંપનીમાં માત્ર એક પગારદાર માણસ છો. તમારી ઉપર પણ કોઈ સત્તાધારી માણસ છે. હું કંઈ કરવા કે કોઈને કંઈ કહેવા ઈચ્છતી નથી, પણ તમે જો મજબૂર કરશો તો હું તમારા ઈરાદાઓ જગજાહેર કરતા અચકાઈશ નહીં. પણ આ તું, આ તું બોલી રહી છે? હું જીવનભર કુંવારી રહેવાનું પસંદ કરીશ, પણ તમારી સાથે લગ્ન તો નહીં જ કરી શકું. પણ સ્ત્રી બધું જ ભૂલી શકે છે, પણ એની મજબૂરીમાં એનો ફાયદો ઉઠાવનારને ક્યારે ભૂલી નથી શકતી. તમે મારી મજબૂરીમાં મારો લાભ લીધો એ વાત હું તમારી સાથે રહીશ તો જીવનભર નહીં ભૂલી શકું. એક મિનિટ અપર્ણા, હું પણ નહીં ભૂલી શકું તને. જિંદગીમાં હું તને ક્યારેય નહીં ભૂલી શકું, કારણ કે મેં તને પ્રેમ કર્યો છું, હું તને હજી પણ પ્રેમ કરું છું અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું. અપર્ણા વિચાર કર, અપર્ણા, મેં તારે લીધે
મારી પત્ની કુસુમને જાકારો આપ્યો. હવે જો તું મને છોડી દઈશ તો મારું શું થશે? હું ક્યાં જઈશ? અને ભવિષ્યમાં મારા જેવી બીજી કોઈ મજબૂર છોકરીને મેળવવાની ગાંડી ગેલ છે, તમે મને નહીં ભૂલી જાઓ એની શું ખાતરી? નહીં અપર્ણા, હું તને ક્યારે નહીં ભૂલી શકું. હું જિંદગી ભર તને સાથે રાખીશ, તારું જતન કરીશ. વર્ષોથી પુરુષ આજ કહીને સ્ત્રીને છેતરતો આવ્યો છે. પણ હું તને છેતરી નથી રહ્યો. તમે તમારી જાતને છેતરી રહ્યા છો. મારું પણ એક સપનું હતું, મારું એક ઘર હોય, સંસાર હોય. અને પણ તારા બધા જ સપના હું પૂરા કરી શકું એમ છું. કોકના નિશાસા લઈને હું જો ઘર માંડું તો જીવનભર જંપીને ન જીવી શકું. મારે કોઈનું ઘર તોડીને મારું ઘર નથી બાંધવું. એ એક સાચા મિત્ર તરીકે સલાહ આપું છું સંગવી સાહેબ. હજી પણ મોડું નથી થયું. ભૂલી જાઓ ગઈ ગુજરી અને અપનાવી લો તમારી પત્નીને ફરીથી. નવે સરથી ડગ માંડો તમારી પત્ની સાથે, સુખી થશો. એ અપર્ણા, અપર્ણા, કુસુમ, હું તારો ગુનેગાર છું. મેં તને દગો આપ્યો છે. જિંદગીભર તને મોં બતાવવા લાયક નથી રહ્યો. જે અપર્ણાને હું ચાહતો હતો, પામવા માંગતો હતો, એણે જ મને જાકારો દીધો. મારી જિંદગીમાં હવે બચ્યું છે શું? કુસુમ, તારા હાથમાં પત્ર આવશે ત્યારે હું જીવતો નહીં હોઉં. આત્મહત્યા કરી રહ્યો છું. હું વિવેક સદાનંદ સંઘવી આત્મહત્યા કરી મૃત્યુ પામ્યો છું. મારા મોત માટે કોઈ જવાબદાર નથી. મારા મૃત્યુ માટે હું પોતે જ, મારા કુકર્મો, મારા ગુનાઓ જ જવાબદાર છે. મારી પાસે જે કંઈ પણ છે, આ ઘર, બેંક બેલેન્સ, એ બધું જ હું મારી પત્ની કુસુમના નામે આ પત્ર દ્વારા કરું છું. એ જ હવે આ બધાની સાચી હકદાર છે. કુસુમ, તું મને માફ કરીશ ને? તું મને જ્યાં સુધી માફ નહીં કરે ત્યાં સુધી મારો આત્મા ભટકતો રહે છે, એ સદગતિને નહીં પામે. કુસુમ, મને માફ કરી દેજે, હું તારો ગુનેગાર છું. હાય, આકૃતિ બોલું છું. અરે, તું આજે કોલેજ કેમ નહોતી આવી? હું તને મળવા કોલેજ ગયેલી. ના યાર, તાવ તો ઉતરતો જ નથી. અરે, મમ્મીએ તો ઘરની બહાર પગ મૂકવાની પણ ના પાડી છે. આ તો કૌશલ કાર લઈને ઘરે લેવા આવ્યો હતો. અરે કૌશલ, ના યાર, અરે એવું કંઈ, ઓકે છે, બસ હેપી. હા, અરે હું તો ઘરમાં જ હોઉં છું, આખો દિવસ બોર થઈ જાઉં છું. હા, આવો ને. ઓકે, આઈલ વેઇટ ફોર યુ. યા, ઓકે, બાય. હેન્ડ્સ અપ. પકડા ગઈ છે તું? બધાને બનાવતી હતી ને? શું બનાવતી હતી? આવ તને કહું. મારું માથું દુખે છે, મારા પગ દુખે છે, મને અંધારા આવે છે આંખે. હા, તે આવે છે. જો અત્યારે પણ કેટલો તાવ છે મને. એમ આવો ને. હા, તાવ છે. નહીં, તાવ છે તો પછી બહાર શું કામ ગયા હતા તમે? બાર? હા, બાર ગયા હતા ને. હું ક્યાં બાર ગઈ છું, આખો દિવસ ઘરમાં જ હતી. જો જો, તારી ચોરી પકડા ગઈ છે. હવે જૂઠું નહીં બોલતી તું. કઈ ચોરી? મામા, તમે આ બધું શું બોલો છો ને, મને કઈ જ સમજાતું નથી. અચ્છા, તો પેલો છોકરો કોણ હતો? છોકરો? હા, જે
ગાડી માં તમને લેવા આવ્યો તો પછી ગાડી માં તમને મૂકી ગયો. તમને આ બધું કોને કહ્યું? લેડી કરમચંદ. તારી મામી. સ્વાતિ મામી. સ્વાતિ મામી એને ટાઈમ પણ નોંધી રાખ્યો છે. તમે સવારના 11 વાગે ગયા અને સાંજના 4:30 વાગે પાછા આવ્યા. હા, એ તો હું કોલેજ ગઈ હતી. ઘરમાં બેઠી બેઠી બોર થઈ ગઈ હતી એટલે. બોર થતા હતા તો તમે તમારી મામી પાસે કેમ ના ગયા? અરે મામી મહા બોર છે. જીબડો કાઢે છે. હું 20 વર્ષથી જીબડો કાઢું છું. બોર એટલે કેવી બોર? મહા બોર, મહા બોર કંટાળી ગયો છું. થાય છે મને અગાસીમાં જઈને હું એને ધક્કો મારું. એટલો કંટાળી ગયો છું. શું ઝઘડા માટે કંઈક બહાના શોધે? શું ઝઘડા માટે એક બહાના શોધે છે? કેમ, શું થયું? આજે મારા બાપનું શ્રાદ્ધ છે એટલે હું અગાસીમાં ગયો કાગવાસ નાખવા માટે. અને જેવો મેં કાગવાસ નાખ્યો તે કાગડો આવ્યો એટલે હું તો ખુશ થઈ ગયો કે હાશ મારા બાપા આવ્યા. ત્યાં તો તાળો કે મને કે તમે છો જ સાવ મોડા. આ જો તમે કાગવાસ નાખ્યો ને એક કાગડો આવ્યો. ગઈકાલે શૈલેષભાઈ કાગવાસ નાખ્યો ત્યારે 20-25 કાગડા આવેલા. હા, પણ હવે માં તમે શું કરો? તો મેં જ ને એ જ કહ્યું કે માં હું શું કરું? કાગડાની યુનિયન માં જઈને ફરિયાદ કરું કે એક કાગડા ક્યાં ભેજ્યા? 20-25 કાગડા ક્યાં નહીં ભેજ્યા? અને સાચું કહું, મારા કેસમાં એક જ કાગડો આવે. કેમ? શું કે મારે એક જ બાપ હતો. હવે આ તારી શું મામા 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 કરે છે? આ તારી મામીએ જઈને પેલા શૈલેષભાઈને વાત કરી છે. શૈલેષભાઈ જે બગડ્યા છે બગડ્યા છે, મારી સાથે ઝઘડવા માટે આવ્યા. અને ઝઘડીને મને કે તમે શું સમજો છો તમારા મનમાં? મારે 20-25 બાપ હતા. હવે હું હકીકત જાણતો હોય તો હા કેવી રીતે પાડો? બરાબર છે મામા, તમારાથી આવું બોલાય? અરે શું શું બોલાય, તો બીજું બોલું છું. હકીકત તો બોલી ગયો. અને પછી પણ એક તું એક શબ્દ ન બોલ્યો તો પછી તો મારી એને ધુલાઈ કરી છે, ધુલાઈ કરી ધુલાઈ કરી છે એને. આકૃતિ મમ્મી, તને ખબર છે મામા છે ને એકદમ કમાલી ચીજ છે. મેં તને બહાર જવાની ના પાડી હતી ને. અરે બહાર એટલે એ એ કોલેજમાં ગઈ હતી. ઘરમાં બેઠી બેઠી બોર થતી હતી, કોલેજમાં ગઈ હતી. ધીરજભાઈ, આજે તમે એનો પક્ષ નહીં લેતા. આને મને છેતરી છે. મે? હા બોલ, કોણ હતો એ છોકરો? કૌશલ મારી સાથે કોલેજમાં ભણે છે. ગાડી લઈને ઘરે લેવા આવ્યો હતો એટલે ગઈ હતી. હા એ કુસુમબેન, એ એ ઘરમાં બેઠી બેઠી કંટાળી હતી, એકલી નહોતી જઈ શકતી એટલે એને કૌશલ લેવા આવ્યો ગાડી લઈને, પછી ઘરે આવીને મૂકી ગયો. ધેટ્સ વાય મેં ખોટું છું. ધીરજભાઈ એ કોલેજ નહોતી ગઈ, એ છોકરા સાથે જુહુ ફરવા ગઈ હતી. બોલ, ફરવા ગઈ હતી કે નહીં? મેં મારી નજરે જોઈ છે તને. તે? હા, ટેક્સીમાંથી પસાર થતી હતી ત્યાં બંને જણાને જોહ પર બેઠેલા જોયા. સાચી વાત છે? ઓકે ઓકે ઓકે, ટેક્સીમાંથી જોયા તો રંગિયા કેમ ના પકડી એને? કેવી રીતે પકડું? મારી સાથે મારા મેનેજર હતા અને બીજા બે એક જણા હતા, અને એ લોકોની સામે હું ભવાડો કરવા નહોતી માંગતી એટલે ચૂપ રહી. કોણ હતો એ છોકરો? મમ્મી બિલીવ મી, એ મારી ક્લાસમાં મારી સાથે ભણે છે. અરે એ તો કોલેજથી પાછી આવતા વખતે ત્યાંથી પસાર થતા હતા. મને ત્યાં થોડી વાર ત્યાં બેસવાનું મન થયું એટલે. એટલે એટલે તમે ત્યાં બેસી ગયા? મામો સમજે તારા મામાને, તો મામો સમજે છે. આ વાળ તડકામાં ધોળા નથી થયા. એ તને ઘરે આવીને ગાડીમાં લઈ ગયો, પછી ગાડીમાં આવીને તને મૂકી ગયો. એ પેલા તને વચમાં જ્યારે ફરવાની ઈચ્છા થઈ ગઈ ત્યાં તમે જૂ ઉપર ગયા, તને જૂનો દરિયો ગમ્યો એટલે તબાક દેને ત્યાં તમે બેસી ગયા એમ ને? શું છે મામલો? શું છે મામા? હું સાચું કહું છું, કઈ મામલો નથી. સાચું બોલે છે? મને લાગે છે સાચું બોલે છે. એને એવું નથી કર્યું, કદાચ ભૂલ થઈ ગઈ છે, ભવિષ્યમાં આવું નહીં કર્યું. ઓકે બસ, તમારા લાડને કારણે જ આ છોકરી આટલી બધી બગડી ગઈ છે. શું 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 બગડી ગઈ છે? શું બગડી? આજો આજો, આટલો કેટલી સરસ મજાની મારી સુંદર દીકરી છે. ચાલો બધું ભૂલી જાઓ, એક સરસ મજાની ચા પીવડાવો. ઓકે ધીરજભાઈ. ઓકે क्या बात रे बेड़ो, हाँ चल कान में बता दे, फायदे में रहेगी तो बोल. फायदा में? हाँ. शू चक्कर शू जे पेला कौशल साथे? मामा कई चक्कर नथी. अरे मने तो चक्कर आवे छे. कम बेटा, केम शेना चक्कर आज बेटा? हाँ ते आवे छे ने, ना पाड़ी थी बाहर जवानी, हवामां गई छे एटले हवे शरदी थशे, તાવ આવશે અને પછી કરશે બુમા બુમ. કોઈ બુમ નથી કરવાની, અને બુમ કરશે ને તો હું એને પરણાવી દઈશ. યસ, પરણાવી દઈશ. એવા છોકરા સાથે પરણાવીશ કે જેમાં કૌ નામ આવે,
काका कहूंगा। चलो हूँ जाऊँ छू, काम है तो मैंने पी कान में कही जजे तू। चलो जोई मम्मी जोई। मम्मी मारे तारी साथे कई बात करवी छे। कौशल विषय? हाँ, आज सुधी तारा थी कई नहीं छुपावी, आजे पण नहीं छुपाव। मम्मी हूँ अने कौशल एक बीजा ने प्रेम करो छो, लग्न करवा मांगो छो। आकृति तू એની સાથે પ્રેમમાં પડી અને મને જણાવ્યું પણ નહીં બેટા, હું તારાથી એટલી બધી દૂર હતી? નહીં મમ્મા, આઈ એમ સોરી, આ મારી પહેલી અને છેલ્લી ભૂલ હતી, ઓકે? તું એકવાર કૌશલને મળી તો જો, એન્ડ આઈ પ્રોમિસ તારી ઈચ્છા વિરુદ્ધ હું એક પણ પગલું નહીં ભરું। એટલે હું ના પાડીશ તો તું એની સાથે લગ્ન નહીં કરે, બરાબર? તું ના નહીં જ પાડે, કારણ કે કૌશલ એકદમ સીધો સાધો અને સંસ્કારી ઘરનો છોકરો છે। અચ્છા, એ આ જે ગાડીમાં તને લેવા આવ્યો તો એને એની પોતાની છે? હા, પૈસાદાર છે, પણ પૈસાનું જરાય અભિમાન નથી, જુસ્કી મારે છે। બેટા, સંબંધો હંમેશા સમોવડિયા સાથે બંધાય। એટલે બેટા, દુનિયાની દરેકમાં ઈચ્છે કે પોતાની દીકરી પરણીને ખૂબ સુખ સાહેબી મારે, અને કદાચ દુનિયાની માઓએ જેટલા સપના જોયા છે ને એના કરતાં અનેક ગણા સપના મેં તારે માટે જોયા છે। હું પણ ઈચ્છું કે પરણીને તને પણ ખૂબ સુખ સાહેબી મળે, પણ બેટા હજી તું નાદાન છે, અણસમજુ છે, અને સપના જોવા એ ખોટું નથી, હક છે તારો સપના જોવાનો, પણ હંમેશા જમીનને સ્પર્શતા સ્વપ્ના જોવા જોઈએ। પોચી જમીનમાં ઘર બાંધીએ ને તો તૂટી જાય બેટા। પણ મમ્મી કૌશલ તો બેટા, અત્યારે હું તને જે કહું છું એ કદાચ તને નહીં ગમે, તને રોકટોક લાગતી હશે, પણ બેટા જીવનમાં હું જો ક્યારેક પણ તને રોકીશ ને તો એ તારા ભલા માટે। બેટા, તને તારો જીવનસાથી પસંદ કરવાનો પૂરેપૂરો અધિકાર છે, પણ તું જ્યારે ડોક્ટર બની જાય ને ત્યાર પછી। મમ્મી હું ક્યાં એમ કહું છું કે મારે અત્યારે જ લગ્ન કરવા છે? બેટા, ભણતર હંમેશા જીવનમાં ખૂબ ઉપયોગી હોય છે। જો મારા કપરા સંજોગોમાં મને મારું ભણતર જ કામ આવ્યું, જો હું કદાચ આટલું ન ભણી હોત તો તારી બધી ઈચ્છા હું પૂરી ન કરી શકી હોત ને? તને ક્યાંક એવી શંકા તો નથી કે તારી સાથે જે થયું એ જ મારી સાથે? નહીં આકૃતિ, આવું નહીં બોલ બેટા। તારી જિંદગીમાં દુઃખનો પડછાયો પણ નહીં પડવા દો, ક્યારેય નહીં પડે। અને બેટા, કૌશલ પાસે જેટલા પૈસા છે ને તો એની બરોબરી કરવા માટે તારી પાસે એટલું ભણતર હોવું જ જોઈએ, કારણ કે બેટા જીવનમાં જો ભૂલે ચૂકે પણ ખોટું પાત્ર પસંદ કરી લઈએ છીએ ને તો જિંદગીભર પસ્તાવાનો વારો આવે છે। એટલે એ બધી વાત છોડ, અત્યારે હવે તારે લગ્ન કરવા નથી ને તો આ બધી ચર્ચાનો શું અર્થ છે? ઓકે ફાઇન બેટા, બસ અત્યાર સુધી તે મારી બધી વાતો માની છે, હંમેશા તે મારી વાતોનું માન રાખ્યું છે, તો બસ હવે એક વાત ધ્યાનમાં રાખજે કે તારા અને કૌશલના સંબંધોને સીમિત રાખજે અને ભણવામાં ધ્યાન આપ, રાઈટ? આઈ થિંક યુ આર રાઈટ મમ્મા, આજ પછી કૌશલ માત્ર મારો ફ્રેન્ડ છે। પ્રોમિસ? આઈ પ્રોમિસ યુ મમ્મા, આઈ એમ સોરી, પણ આજ પછી આવી ભૂલ નહીં થાય, ઓકે? ઓકે, મારાથી જે ભૂલ થઈ છે ને એને હું જ સુધારીશ। ઓકે, થેન્ક યુ મમ્મી।
તને? અમી મને બહુ ચક્કર આવે છે. હા એક મિનિટ તું આરામ કર. હું ધીરજ મમ્મી ધીરજભાઈ ધીરજભાઈ આકૃતિ મમ્મી ક્યારથી તકલીફ છે? ઘણા વખતથી, પણ લગભગ છેલ્લા બે એક મહિનાથી ડૉક્ટર સાહેબ તકલીફ વધી ગઈ છે. કોલેજમાં હમણાં વચ્ચે તો અને તાવ પણ ચડી ગયો હતો અને ચક્કર પણ ખૂબ આવતા હતા. મા મુશ્કેલીથી એની ફ્રેન્ડની સાથે ઘરે આવી. અને હા ડૉક્ટર સાહેબ, વન મોર થિંગ, એને જ્યારે પણ કંઈ વાગે છે ને તો લોહી અટકતું જ નથી. અને એને માટે એને નાનપણમાં હોસ્પિટલાઇઝ પણ કરેલી. લગભગ બે એક બોટલ જેટલું લોહી પણ ચડાવેલું. ઓકે, છેલ્લે ક્યારે બ્લડ આપેલું? આઈ થિંક લગભગ દસ અગિયાર વર્ષની હશે ત્યારે. ઓકે, મિસિસ સંઘવી, મારે તમને એક વાત કહેવી હતી. પ્લીઝ. કોને? ડોક્ટર પ્લીઝ, કોને? એનીથિંગ સિરિયસ? મિસિસ સંઘવી, તમારા હસબન્ડ ક્યાં છે? ડોક્ટર સાહેબ, એ 15 વર્ષ પહેલા મૃત્યુ પામ્યા છે. ઓ, આઈ એમ સોરી, આઈ ડિડન્ટ નો ધેટ. યુ સી મિસિસ સંઘવી, તમે તમારી દીકરીને ભણાવી, ઉછેરી, મોટી કરી, તમે પોતે પણ જોબ કરો છો. હા, કોલેજમાં લેક્ચરર છું. ધેટ્સ ગુડ. યુ સી, એટલે હું તમારી પરિસ્થિતિ સમજુ છું. તમે બહુ હિંમતવાળા છો અને તમારે હવે હિંમત રાખીને જ લડવાનું છે. હિંમત રાખીને એટલે હું કંઈ સમજી નહીં ડૉક્ટર સાહેબ. મિસિસ સંઘવી, આ બ્લડ રિપોર્ટ જણાવે છે કે તમારી દીકરીના રક્તકણ ઓછા થઈ ગયા છે, ઓછા થતા જાય છે. યોર ડોટર ઇઝ સફરિંગ ફ્રોમ લ્યુકેમિયા. Relax, Mrs. Sanghvi. Relax. According to me, bachwana koi chances nahi. Hey, doctor, I would nahi bolo. Jo Akruti mari ek ne ek dikri chhe re, ene kai thashe to mari jaish, doctor. Please do something. Relax, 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 Mrs. Sanghvi. Jo, I'm really very sorry. Hun to shun duniya na koi doctor kahin kari shake em nathi. હવે દવા નહીં, દુવાનો જ આશરો છે અને કોઈ ચમત્કાર જ આકૃતિને બચાવી શકે એમ છે. ડોક્ટર પ્લીઝ, આકૃતિના પપ્પાના મૃત્યુ બાદ મારા જીવવાનું એકમાત્ર કારણ મારી દીકરી છે. એનો કોઈ કાળે નહીં મરવા દો. એ મરી જશે તો હું જીવતા જીવન મરી જઈશ ડોક્ટર. અને જો આઈ નો તમે આ શહેરના બહુ ખ્યાતનામ ડોક્ટર છો, એટલે બહુ આશા સાથે હું તમારી પાસે આવી છું ડોક્ટર. પ્લીઝ. આઈ અન્ડરસ્ટેન્ડ મિસિસ સંઘવી. પ્લીઝ. એટલા માટે તો હું તમને સમજાવું છું. જો હું દવાને ઇન્જેક્શન લખી આપી શકું જેનાથી તમારી દીકરીને તકલીફ ઓછી થશે, જો વધુ તકલીફ થાય તો તમે મને બોલાવી શકો છો ગમે ત્યારે. તમે ગમે ત્યારે અહીંયા આવી શકો છો. એક વણવાગી સલાહ આપું મિસિસ સંઘવી, જો હું તમારી જગ્યાએ હોઉં તો
आकृति ने हॉस्पिटल में एडमिट कर पथारी में पड़ा पड़ा राह जोवाने बदले एनी जिंदगी में जे थोड़ो घणो समय बचो छे। एक्सक्यूज मी, शुं कह्युं तमे? थोड़ो घणो समय? रिलैक्स रिलैक्स मिसेस संघवी, जो तमारी दीकरी काले ने काले आई मीन ए जीवशे 8 महीना वर्ष 2 वर्ष पत्र 8 महीना वर्ष यस अने ना बाकी बचेला समय में शांति थी जीवे जिंदगी नी मजा माणे तो कदाच एनी तकलीफ ओछी थई शकशे। મારે મારી દીકરીને રોજ પીગળતી મોત તરફ ધકેલાતી જોયા કરવાની એમ જ ને, એ સિવાય બીજો કોઈ માર્ગ નથી। યુ હેવ ટુ એક્સેપ્ટ ધ ફેક્ટ દેટ શી ઇઝ એટ ધ લાસ્ટ સ્ટેજ ઓફ લ્યુકેમિયા। એની પાસે સમય બહુ જ ઓછો છે, એનું મૃત્યુ નિશ્ચિત છે। डॉक्टर साहब, मैं कम इन। ओह यस, वेलकम वेलकम वेलकम। यस, हैव अ सीट। थैंक यू। व्हाट अ प्लेजेंट सरप्राइज यंग लेडी, वंडरफुल। सो व्हाट्स अप, हाउज लाइफ? वेरी फाइन, थैंक यू सर। सर कौन सर? अरे भाई हूँ कोनो सर नहीं, डोंट कॉल मी सर। ओके, मारू नाम डॉक्टर जयकृष्ण श्रॉफ छे, बट यू कैन कॉल मी श्रॉफ अंकल। ओके श्रॉफ अंकल। यस दैट्स इट, मुलाकात ये बात पे, वंडरफुल। जो दोस्त ते मने सर कहू तो अपनी वच्चे केटलू बधु अंतर होय एवुं लाग्यो, श्रॉफ अंकल कहू तो अपनी वच्चे नु अंतर केटलू घटी गयु, राइट? गुड। अरे हाँ, दैट रिमाइंड्स मी, यू आर अ मेडिकल स्टूडेंट, राइट? हती, स्टूडेंट हती। हती एटले કોલેજ જવાનું બંધ છે, હવે ક્યારે પાછી કોલેજ નહીં જઈ શકું, મરી જવાની છું। તારી મમ્મી બહુ સેન્ટિમેન્ટલ છે ને? દરેકની મમ્મી હોય। યસ, you're absolutely right, I missed that point। yes bhai, mummy ho darek ni sentimental hoy che। yes yes akruti, a cancer naam no rog varsho thi lakho loko ne parkhe che, parkhi rahyo che। doctoro manas jat ne na thi bachava mate jat jat ni davao shodhe che, research kare che, pan aaj sudhi koi ne kamyabi mali nathi। janu chu, પણ એ અંધકારમાં તેજનું એક કિરણ દેખાઈ રહ્યું છે। યસ, કોલકાતાના ડોક્ટર ભટ્ટાચાર્યએ એક એવો ઈલાજ શોધ્યો છે જેમાં કેન્સર મટાડવાની શક્યતા છે। એટલે અંકલ હું બચી જઈશ? લિસન ટુ મી ફર્સ્ટ, જો દોસ્ત, આજ સુધી આ ડોક્ટરો જે પણ દવાઓ જે પણ ઈલાજ શોધતા હતા એના પ્રયોગ પ્રાણીઓ ઉપર કરતા હતા, જીવતા માણસ પર નહીં। એટલે આ પ્રયોગ તમે મારા પર કરવા માંગો છો એમ જ ને? તારી કે તારી મમ્મીની ઈચ્છા વિરુદ્ધ નહીં? What are the chances, doctor? Chances? મારા જીવવાના ચાન્સીસ કેટલા? જો દોસ્ત, હું ખોટું બોલીને તને છેતરીશ નહીં। સી, આમાં કોઈ ગેરંટી ના આપી શકાય, તારે તો માત્ર ચાન્સ લેવાનો કે કદાચ તું કદાચ આ કદાચ શબ્દ ઘણું બધું કરી શકે છે, મને વેલી મારી પણ શકે છે। યસ પોસિબલ છે, પણ
जो आ प्रयोग ने सफलता मळे तो भविष्य में करोड़ों जीव बची पण शके छे। ए करोड़ों मानवीय माटे हूँ मारा पोताना माणस छु। ए लोकोनी इच्छाओ ने लागणीओ ने मारी न शकू। डॉक्टर जो मारा शरीर पर मात्र मारी एकलीनो हक होत ने तो मैं राजी खुशी थी तमारी वात स्वीकारी लीधी होत। पण आ शरीर मारी मम्मी नी अमानत छे। घणा वर्षो पहला मारा पप्पा मने ने मम्मी ने एकली मुकी ने गुजरी गया हता। त्यार थी मम्मी ने दरेक मुश्किलियों साथे मैं एकली झजूमती जोई छे। एनी दरेके दरेक पळनी हूँ साक्षी छु। मारी मम्मी नी बीजी बधी इच्छाओ तो कदाच हूँ आ जन्मे पूरी नहीं करी शकू। पण मारा परणवानी इच्छा तो पूरी करी शकू छु। Want to get married? Why not? जो कोई आंधळो छोकरो कोई आंधळी छोकरी साथे लग्न करी शके तो मारा लग्न शा माटे ना थई शके। पण आकृति I don't understand. How is it possible? You must be crazy, my child. Yes, I'm crazy. विचारी विचारी ने गांडी थई गई छु। डॉक्टर मारे लग्न करवा छे। मारी मम्मी नु ए सपनू मारे पूरू करवू छे। अने अत्यारे तमारा शिवाय बीजु कोई एवू नथी जे मारी मदद करी शके। हूँ? हाँ अंकल तमे एक डॉक्टर छो। मारा जेवा केटलाय पेशंट रोज तमारी पासे आवता हशे। तमारा ए पेशंटो मां कोई एवो छोकरो होय के जे मारी जेम कैंसर नो रोगी होय। મારી જેમ એ પણ થોડા સમયમાં અંકલ પ્લીઝ આકૃતિ પ્લીઝ મને ના નહીં પાડતો। જો તમને મારા માટે થોડી ઘણી પણ લાગણી હોય ને તો પ્લીઝ મારી મદદ કરો। મારી મમ્મીનું સપનું મારે પૂરું કરવું છે। લગ્ન કરવા છે મારે। મને વિશ્વાસ છે કે તમે મારા માટે આટલું તો કરશો ને। ભલે થેન્ક યુ કુસુમબેન। કુસુમબેન તમે આ છાપામાં આવેલો આર્ટિકલ વાંચ્યો તમે? અરે આર્ટિકલ ને બાજુએ મૂકો, પહેલા આકૃતિને શોધવામાં મદદ કરો મને। ક્યાં ગઈ છે ક્યાં આકૃતિ? અરે મને ખબર નથી, આ છોકરી પાસે બાળક બુદ્ધિ છે। અરે બે કલાક હું જરા કોલેજના કામ માટે ગઈ તો આ છોકરી ખબર નહીં ક્યાં ચાલી ગઈ। હા પણ ક્યાં ગઈ છે તો કહેશો તમે મને? મને નથી ખબર, બે કલાક થયા હું ઘરે આવી છું, હજી એનો પત્તો નથી। એની 40-40 ફ્રેન્ડને ત્યાં મેં ઘરે ફોન કરી ચૂકી છું। હવે કોઈ એ નાની નથી, આજુબાજુમાં ગઈ હશે, એ આવી જશે। તમે ચિંતા નહીં કરો, નહીં આવતો આપણે શોધી આવશું। પહેલા તમે આર્ટિકલ વાંચો, આર્ટિકલ વાંચો, તમે આર્ટિકલ વાંચો। અરે પણ શેનો આર્ટિકલ છે? આપણે અમેરિકામાં આકૃતિની ટ્રીટમેન્ટ કરાવી શકીશું। યસ વાંચો વાંચો વાંચો। અરે પેલા પેલા તો પણ તમારી જેમ નિરાશ થઈ ગયેલો, પણ જ્યારથી મેં આર્ટિકલ વાંચ્યો છે ને ત્યારથી મને નવી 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 દિશા સૂજી છે। ધીરજભાઈ આમાં તો લખ્યું છે કે આને કારણે પેશન્ટ હંમેશા માટે સાજો નથી થઈ શકતો। કુસુમબેન 2-3 વર્ષનું જીવતદાન તો મળે કે નહીં? અને 2-3 વર્ષનો સમય કોણે જોયો છે? આ રોગ માટે નવી નવી શોધો થાય છે, નવી નવી રિસર્ચ થાય છે, કદાચ એવી દવા પણ શોધાય છે કે હંમેશા માટે રોગ મટી પણ જાય। ઇઝ નોટ પોસિબલ ના? પણ ધારો કે 2-3 વર્ષમાં કોઈ દવા ન શોધાય તો? તમે આટલા નિરાશાવાદી કેમ છો? ટેલ મી। નિરાશાવાદી નથી ધીરજભાઈ, મૃગજળ પીવાથી તરસ નથી ભાંગતી, અને તમે મૃગજળ જેવી વાતો કરી રહ્યા છો। શું? અરે આકૃતિની ટ્રીટમેન્ટ, માની લો કે આપણે આકૃતિની ટ્રીટમેન્ટ અમેરિકામાં કરાવવા માટે તૈયાર પણ થઈ જઈએ, પણ એટલી આર્થિક સદ્ધરતા છે મારી પાસે? અચ્છા, એટલે તમે એમ માનો છો કે દુનિયામાં તમે એકલા છો, તમને કોઈનો સહારો નથી, તમને કોઈનો સપોર્ટ નથી? નથી અમે તમારી સાથે? આ મારું ઘર મારું ફ્લેટ ક્યારે કામ આવશે? યસ,
કોઈ સંતાન છે અમને? 15 વર્ષ થયા ને અમારા લગ્ન જીવનને, વાંજ્યા રાખ્યા છે ને ભગવાને, નથી કોઈ સંતાન નથી અમને. કહ્યું સ્વાતિએ મને ઘણી વાર, કહ્યું કરી લો લગ્ન, પણ નહીં. ભગવાને નહોતું નસીબમાં લખ્યું એટલે સંતાન ન થયું. અને સંબંધો માત્ર લોહીના નથી હોતા. આ હાથે આકૃતિને મોટી કરી છે, મારી નજર સામે એને મોટી થતા જોઈ છે. વિવેકભાઈ મરી ગયા ને ત્યાર પછી માત્ર એક સપનું જોયું છે અમે લોકોએ. અમે અમારા હાથે આકૃતિનું કન્યાદાન કરીશું. જે હાથે કન્યાદાન કરવાનું હોય એ જ હાથે જો એના દેહને આખે. હું નહીં કરી શકું, હું મારી જાતને હોમી દઈશ. હજી મારા શરીરમાં તાકાત છે, હું મહેનત કરીશ. હું આકરું કુસુમેન, આ મુંબઈ શહેરે મને કંઈ નથી આપ્યું. હું અતિશય કંટાળી ગયો છું આ શહેરથી. હું ચાલી જવા માંગુ છું. આ ફ્લેટ વેચી નાખી છે, મારી 20-25 લાખ જે ઉપજ છે એમાં મારી દીકરીનું ટ્રીટમેન્ટ કરાવીશ. આ શહેર છોડીને મારા ગામડે ચાલ્યો જઈશ. ધેટ્સ ઓલ. નહીં, બસ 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 બસ. અને અને એક કામ કરો, તમે તમે આમાંથી જે પૈસા આવે ને એમાં એ એ એ લઈને તમે આકૃતિ સાથે અમેરિકા ચાલ્યા જજો, એની ટ્રીટમેન્ટ કરાવી લેજો. એટલે તમે મારી દીકરીને ખાતર તમારું ઘર વેચી કાઢશો? ધીરજભાઈ તમે કેવી વાત. આકૃતિ માત્ર તમારી જ દીકરી હા? અતાને આટલી આટલા વર્ષ અમે સાથે મોટી કરીને ને, મોટી કરીને તો અમારો કોઈ હક નથી એના ઉપર. આજે તમારી થઈ ગઈ. આજે મમ્મી આકૃતિ બહારથી આવી છે થાકીને, એક સરસ મજાની કડક ચા પીડાવી દો મારી દીકરીને, અને સાથે મારા માટે પણ મૂકજો તમે. ક્યા બાત હૈ રે બીડો, કહાં ગઈ થી? ચલ ચલ મને કાનમાં કહી દે, કાનમાં કહી દે. મામા તમને યાદ છે તમે મને એકવાર કહેલું શું કે મારે જો તમને કંઈ કહેવું હોય તો ચૂપચાપ કાનમાં આવીને કહેવું? ઓફ કોર્સ, બરાબર યાદ છે. મામા તમે મારી મદદ કરશો ને? મારા વગર તારી મદદ કોણ કરે? ઓકે ટેલ મી, કૌશલ સાથે લગ્ન કરવા છે? કૌશલ નહીં મામા, આ છોકરો. સૌરભ, સૌરભ કાપડિયા નામ છે, અંધેરી મારે છે. સારો છોકરો છે ને? હા સારો છે. મેં તો જોતાની સાથે તરત જ હા પાડી દીધી હતી, પણ મામા હવે મારા લગ્ન આની સાથે કરાવવા તમે મમ્મીને હા પડાવો ને તો હું માનું કે તમે મારા સાચા ફ્રેન્ડ છો. એટલે તું આ છોકરા સાથે લગ્ન કરવા માંગુ છું? અરે કુસુમેન, આ છોકરો કેવો છે? જો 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 જો, કેવો સરસ છે, કેવો છે સરસ. શું નામ છે એનું? સૌરભ. હા, એ ક્યાં રહે છે? અંધેરી માં. તારે સાથે લગ્ન કરવા છે ને? આ છોકરા સાથે લગ્ન કરવા માંગે છે? મમ્મી પ્લીઝ
जो मने ना नहीं पाती तने मारा सौगन छे कसी गयो छे तारु मगर ठेकाणे नथी छोकरी अली साथे लग मम्मी जो मानस नी कोई इच्छा अधूरी रही जाए तो मृत्यु पछी नो आत्मा भटकतो रहे छे ने मारा मृत्यु ने तो हूँ रोकी नथी सकती पण मारी बधी इच्छाओ तो पूरी करी शकुं छुं हाँ हाँ बेटा हाँ जरूर थी दरेक छोकरी नी जे मारू पण एक सपनू छे मारा लग्न नू मारा एक नानकड़ा घर नू मामा शुं तमे ना इच्छो के मारू आ सपनू पूरू थाय नहीं ऑफ कोर्स बेटा एटले तो अमेरिका लई जईने तारी ट्रीटमेंट करावाना छे अमे लोको अमेरिका हां अच्छा जो आमा आर्टिकल आवे छे अमर तरफ बचवाना छे मम्मी आर्टिकल में सवारे ज वाच्यो छे आ ट्रीटमेंट पैसा वाला मानसों ने पोसाय आपने नहीं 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 એવું નથી બેટા અમે તારી ટ્રીટમેન્ટ કરાવીશું બેટા કેવી રીતે મામા ઘર બાર વેચીને મામા પ્લીઝ મને છેતરવાનો પ્રયત્ન નહીં કરતા હું તમારી લાગણીઓ સમજું છું પણ મારે આ ટ્રીટમેન્ટ નથી કરાવવી શું આકૃતિ આકૃતિ મમ્મી પ્લીઝ મમ્મી તું તો મને સમજ આજ સુધી મેં તને શું આપ્યું છે તકલીફ અને દુઃખ આજ સુધી તે મારી બધી વાત માની છે તમારી અંતિમ ઈચ્છા પૂરી નહીં કરીશું બેટા સૌરભ પણ મારી જેમ કેન્સર નો પેશન્ટ છે હા મારી જેમ એ પણ થોડા સમયમાં જ મમ્મી મારી બાકી બચેલી જિંદગી હું મારું દાંપત્ય જીવન જીવવામાં કાઢવા માંગુ છું એટલે સૌરભ ને હા એટલે જ મેને પસંદ કર્યો છે હું ડોક્ટર શ્રોફ ને મળી હતી ડોક્ટર શ્રોફ એમણે જ શોધી આપ્યો છે તારા સપના મુજબ હું કોઈકની પુત્રવધુ બની આ ઘરથી વિદાય લેવા માંગુ છું મને વિદાય નહીં કરો તમારું બચ્ચું છે ને જો હું તારી સામે ઉભો છું ને બાબા હું મારા હાથે તારું કન્યાદાન કરીશ હું તને એકલી નહીં મૂકું મામા છે તારી સાથે પપ્પા તમે વર્ષોથી મારી રાહ જુઓ છો હું આવી રહી છું તમારી પાસે પહેલા તમે મમ્મીને એકલી મૂકીને ચાલ્યા ગયા ને હવે હું પણ મમ્મીને એકલી મૂકીને ચાલી જઈશ પપ્પા તમારા વગર તો મમ્મી જીવી શકી હતી પણ મારા વગર નહીં જીવી શકે મરી જશે મારી સાથે મરી જશે આકૃતિ મમ્મી તું મંદિરે ગઈ હતી હા આકૃતિ
जो त्या गणपति दादा की मूर्ति मिली मैंने बहु गमी गई तारे माटे लई लीधी सरस छे ने मम्मी पण ते तो वर्षो थी भगवान मां मानवानुं छोड़ी दीधुं हतुं ने तो पछी आजे मंदिर मूर्ति बेटा कहवाय छे के માણસ જ્યારે બધેથી હારી જાય ને ત્યારે ભગવાન આગળ માથું ટેકવે છે. આજે મેં પણ એમની પાસે જઈને માથું ટેકવ્યું. મારા માટે? ના, મારા માટે. કહેવાય છે કે માણસને હંમેશા એના ગ્રહો નડતા હોય છે. ઈશ્વર તો ગ્રહોનો પણ દેવાધિદેવ છે ને, એટલે જ મેં એની પાસે જઈને માથું ટેક્યું કે કદાચ મારી વિનંતી સાંભળીને એ મારું નસીબ બદલી નાખે. મમ્મી તું મૃગજળ પાછળ દોટ મૂકી રહી છે. એનીવે ધીરજ મામા આવ્યા હતા, એમણે હોસ્પિટલમાં લાગવગ લગાડી છે. નહીં નહીં આકૃતિ, હું તને હોસ્પિટલમાં એડમિટ નહીં થવા દઉં. બેટા તને કાંઈ નહીં થાય, હું છું ને બેટા, તને કાંઈ નહીં થવા દઉં. મારું મન કહે છે તને કાંઈ નહીં થાય બેટા. અરે મમ્મી, તું તો બે દિવસથી કોલેજ પણ નથી ગઈ ને, તારા પ્રિન્સિપલ બૂમાબૂમ કરતા હશે. અરે ના ના, ચિંતા નહીં કર, મેં મારી રજાઓ બધી સેન્કશન કરાવી દીધી છે. હા, એમને પણ દયા આવી હશે ને મારા ઉપર. જ્યારે તેમને મારા વિશે કહ્યું હશે ત્યારે ઓ માય ગોડ, બિચારી, આવા શબ્દો સરી પડ્યા હશે ને. ના, કોઈ એવું કાંઈ જ નથી બોલ્યું. મને કોઈની દયા નથી ખપતી મમ્મી, કોઈના દિલાસાની જરૂર નથી મને. મારા ભાગ્યમાં જે લખ્યું છે એ ભોગવવા હું તૈયાર છું. ક્યારે કોઈને ફરિયાદ નથી કરી તો શા માટે બધા મારી સામે દયાની નજરે જોયા કરે છે? કોઈ એવી રીતે નથી જોતી. ચલો બધા ખોટા ખોટા વિચારો બંધ કર. હા, આજે જમવામાં મારી દીકરીને શું ખાવું છે? પૂરણપોળી. આજે મારે તારા હાથે બનાવેલી સ્પેશિયલ પૂરણપોળી ખાવી છે. ઓકે. અરે હા, આકૃતિ બેટા, પહેલાં તારી દવાઓ લઈ લે, ભૂલતી નહીં. અને હું હાથમાં આપું કે જાતે લેશે મારી દીકરી? મમ્મી હું નાની નથી, જાતે લઈ લઈશ. ઓકે, ગો ફાસ્ટ. યસ. અને દવાઓ લઈ લે. જો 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 જો. કોને ફોન કરતી હતી? કોઈને નહીં. મમ્મી તો હમણાં કોઈને ફોન કરી રહી હતી ને, મને કે છે કોઈને નહીં. ખરેખર હું કોઈને ફોન. આ તો કૌશલના ઘરનો નંબર છે. હા, હું ગઈ હતી એના ઘરે બે વાર, પણ એ લોકો કોઈ મળ્યા ને. તને કૌશલના ઘરનું એડ્રેસ ક્યાંથી મળ્યું? ઉર્જા પાસેથી. ઉર્જા પાસેથી? તે મને કેમ નહીં પૂછ્યું? અને તું કૌશલના ઘરે એના મમ્મી પપ્પાને મળવા શા માટે ગઈ હતી? તું કૌશલ સાથે લગ્ન કરવા માંગે છે? મમ્મી, યુ ક્રેઝી. તું
હજી પણ મારા લગ્નના સપના જોઈએ છે. બેટા, હું તારા બીજા સપના તો પૂરા નથી કરી શકતી. ને અત્યાર સુધી મેં તારી બધી ઈચ્છા પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે ને, એટલે આ ઈચ્છા પૂરી કરવા પણ મથી રહી છે. મમ્મી, મને ખોટા સપના જોવાની તું જ ના પાડી રહીતી ને. અને તું જ આજે પાંખ લગાવી ધરતીથી અધ્ધર ઉડી રહી છે. I accept it. It is not possible. Akruti, I'm sorry, I can't do anything for you. No, Akruti, I'm sorry. I'm sorry. I'm sorry. I'm sorry. પપ્પાને આપેલું વચન પણ હું નથી પૂરું કરી શકતી. આઈ એમ સોરી બેટા. પ્લીઝ મમ્મા, હું શ્રાપિત છું. મારો પડછાયો પણ કોઈના પર નહીં પડવો જોઈએ. જેને પણ મેં પ્રેમ કર્યો છે, કાળના ખપ્પરમાં હોમાઈ ગયા. મારી પાસે જે પણ કઈ હતું એ બધું, પ્રેમ, વાત્સલ્ય, આનંદ, ઉત્સાહ, બધું ધીમે ધીમે વિલીન થતું જાય છે. આકૃતિ બચ્યો છે માત્ર સુનકારમય અંધકાર. જીવવાનું એકમાત્ર કારણ તું છે. મારા જીવનમાં સૌ શૂન્યાવકાશ થઈ ગયો છે અને મારે શૂન્યાવકાશમાંથી બહાર નીકળવું છે. આકૃતિ, મારે એક્સક્યુઝ મી. અરે વિહાંગ અંકલ, તમે? હા, આજે સવારે જયપુરથી આવ્યો. તારી મમ્મી બે ત્રણ વખત ઘરે આવી હતી એવા મેસેજ મળ્યા એટલે હું મળવા આવ્યો છું. શું કામ હતું બેટા? ના, કંઈ નહીં. કૌશલ નથી આવ્યો સાથે? ના, એની મમ્મી સાથે જયપુર રોકાઈ ગયો છે. 10-15 દિવસ પછી આવશે. અચ્છા. મમ્મી, આ વિહાંગ અંકલ છે, કૌશલના પપ્પા. અંકલ, આ મારી મમ્મી. નમસ્તે. પ્લીઝ બેસો ને, પ્લીઝ. થેન્ક યુ. શું લેશો તમે, ચા, કોફી? નો થેન્ક્સ, મારે એક મીટિંગ પતાવી અને પછી સાનની ફ્લાઇટમાં મારે દિલ્હી જવું છે. પણ અંકલ, તમને અમારા ઘરનું એડ્રેસ ક્યાંથી મળ્યું? હું એમના સર્વન્ટને આપણા ઘરનું એડ્રેસ આપીને આવી હતી. આકૃતિ, એક કામ કરે બેટા, તું થોડી વાર ધીરજમાં મને ત્યાં બેસ ને. નહીં મમ્મી, મારે એમની સાથે થોડી અગત્યની વાત કરવી છે બેટા. મમ્મી પ્લીઝ, પ્લીઝ આકૃતિ. વિહંગભાઈ, આકૃતિ મારી એકની એક દીકરી છે. મને ખબર છે. કૌશલ જ્યારે એને ઘરે લઈને આવ્યો ત્યારે એને બધી વાત કરી હતી અને અમને તમારી દીકરી પસંદ છે. વી હેવ નો ઓબ્જેક્શન એટ ઓલ. થેન્ક યુ. પણ મેં કૌશલને એટલું પણ કહ્યું કે તમે બધા જણા ડૉક્ટર થઈ જાઓ, પછી આપણે લગ્ન કરશું, નહીં પણ ધામધૂમથી. વિહંગભાઈ, હું તમારાથી કાંઈ નહીં છુપાવું. જો મારી પાસે એટલો સમય નથી, એટલે મારી એવી ઈચ્છા છે કે આપણે એ લોકોના લગ્ન જેમ બને એમ
જલ્દી થી કરી નાખીએ. અરે પણ એટલી બધી તમને શું ઉતાવળ છે? ટુ બી ઓનેસ્ટ વિથ યુ વિહંગભાઈ, મારી મારી આકૃતિને બ્લડ કેન્સર છે. બહુ ઓછી જિંદગી બચી છે એની પાસે, અને હું ઈચ્છું છું કે એની બાકી બચેલી જિંદગી ખૂબ ખુશખુશાલીમાં જાય. ને એટલે જ મારી દીકરીના સુખની ભીખ માંગવા માટે હું તમારી પાસે આવી હતી. પ્લીઝ ના નહીં પાડતા. અરે પણ કુસુમત, મને સમજો તો ખરા મારી વાત. આ કેવી રીતે શક્ય છે? જો આકૃતિના પપ્પાના મૃત્યુ બાદ બહુ મુશ્કેલીથી મેં એને મોટી કરી છે. અત્યાર સુધી મેં એની દરેકે દરેક ઈચ્છાઓ પૂરી કરવાનો પ્રયત્ન કર્યો છે. હું ઈચ્છું છું કે મારા નસીબમાં જે સુખ નથી લખાયું એ સુખ હું એના નસીબમાં લખું. એનું મન તમારા દીકરામાં પરોવાયું અને આનંદ હતો મને એ વાતનો. બસ એના ને કૌશલના જો લગ્ન થઈ જાય એટલે તો એનું આ અણધાર્યું મોત પણ હું હસતા મોડે સ્વીકારીશ, કારણ કે મારી આકૃતિએ સુખ નામનો શબ્દ માત્ર સાંભળ્યો છે, એનો અનુભવ ક્યારેય નથી કર્યો. એટલે જ કહું છું કે ના નહીં પાડતા. કયા સ્ટેજ પર છે? સેકન્ડ સ્ટેજ પર. પણ તમે એને હોસ્પિટલમાં કેમ એડમિટ નથી કરી દીધા? ડોક્ટરે ના પાડી છે કે એની પાસે માત્ર હવે 8 મહિના કે વર્ષ, અને કોઈ પણ ટ્રીટમેન્ટ હવે એને બચાવી નહીં શકે. પ્લીઝ મારી આટલી વાત સ્વીકારી લો. કુસુમબેન, તમે અશક્ય વાત માંગવા નીકળ્યા છો. એકવાર વિચાર તો કરી જો આ વાત પર. હું જિંદગીભર તમારી ઋણી રહીશ. અરે નહીં કુસુમબેન, કૌશલ મારો એકનો એક દીકરો છે, અને મૃત્યુજયના કપાળ પર લખાયું છે. એવી કન્યાના કપાળ પર હું એને સૌભાગ્યનો ચાંદલો કેવી રીતે કરવા દો? અરે પણ તમે મદદ નહીં કરો તો બીજું કોણ કરશે? હું જ કરીશ. એની ટ્રીટમેન્ટ માટે જેટલા જોઈએ એટલા પૈસા આપવા માટે હું તૈયાર છું. હા, પણ આ લગ્ન અશક્ય છે. તમારી પાસે વિનંતી કરું છું. મને હાથ જોડવા કરતા ભગવાનને હાથ જોડો, કદાચ કોઈ ચમત્કાર થાય અને આકૃતિ બચી જાય. બેટા, હવે તારો જમણો પગ પહેલા ઘરમાં મૂક. હા બેટા, તું નહીં પહેલા હો બેટા, એનો જમણો પગ ઘરની અંદર મૂક. ઓકે, મૂક બેટા. હવે તું પણ આવ. આવ બેટા, અંદર આવો ને કુસુમબેન. આવો આવો. બાકી વિદ્યા, જોયું આપણા લગ્નને આટલા વર્ષ થયા છતાં મને યાદ છે કે પહેલા વહુ ઘરમાં પગ મૂકે?
જે યાદ રાખવાનું છે નથી રાખતા અને આ બધું યાદ રાખો છો. અચ્છા ધીરજભાઈ ક્યાં ગયા બેન? સ્વાતિ ભાભીની તબિયત જરા ખરાબ છે એટલે લગ્ન પતાવીને સીધા ઘરે ગયા છે. અરે તમે લોકો ઊભા કેમ છો વરઘોડિયા બેસો. ના ના ઊભા જ રહો. કેમ? અરે આપણા ઉપરવાળા વાલજી કાકા છે ને એમણે મને કહ્યું તું કે દીકરો વહુ લગ્ન કરીને ઘરે આવે એટલે પહેલા મારી પાસે લઈ આવજે. ચાલો બેટા વાલજી કાકાને પગે લાગી આવો. ચાલ લાગી આવો. શું તું એને લઈ જા વાલજી કાકાની ઘરે. હા હું જાઉં. આપણી દીકરીને એમને એકલી થોડી મોકલવાની છે. કુસુમબેન હું આવી હમણાં. હા શું છે ને કુસુમબેન કે આ વાલજી કાકા છે અમારા બહુ જૂના પાડોશી છે. ઉંમર લાયક માણસ છે, આંખે દેખાતું પણ નથી અને પગે ચાલી પણ નથી શકતા. એને છે ને અમારા સૌરભ ઉપર નાનપણથી ખૂબ પ્રેમ. આજે બિચારા જીવ બાળતા હતા કે મારા સૌરભના લગ્ન છે ને હું જ નથી. સોરી તમને બેસવાનું પણ નહીં. બેસો ને બેસો બેસો. સાચું કહું તો આ આકૃતિ અને સૌરભના લગ્ન થયા ને આજે મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. હો આમ જોઈએ તો મારી પણ ઈચ્છા પૂરી થઈ. વાલજી કાકા પાસે જઈ આવે બહુ સારું કર્યું. કેટલા ખુશ થઈ ગયા નહીં. કુસુમબેન આમની વાતો સાંભળીને કંટાળી તો નથી ગયા ને? મમ્મી બેટા આને છેડા છેડી કહેવાય. આ મહાલક્ષ્મી મંદિરે જઈ માતાજીને પગે લાગ્યા પછી જ છોડવાની. પણ ત્યાં સુધી? ત્યાં સુધી આ કેસ વહુને ખભે નાખી દે. અને જાઓ બેટા તમે બંને જણા અંદર રૂમમાં જઈને ફ્રેશ થઈ જાઓ. જાઓ. ઓકે મમ્મી. કુસુમબેન મારે અને આ વિદ્યાને ખૂબ જ વિવાદ થતો. એને એની દીકરી પૂર્ણાને બહુ ધામધૂમથી પરણાવી હતી. એ પરણાવી અને મારે મારા સૌરભના લગ્ન છે ને સાદાઈથી કરવાતા. કર્યા ને સાદાઈથી લગ્ન. હું કઈ બોલી? પહેલી વાર કઈ નથી બોલી. બાકી એક વાત કેવી પડે, ખૂબ શાંતિ હતી મંદિરમાં, બહુ સરસ રીતના લગ્ન થઈ ગયા. હા પણ આ બ્રાહ્મણો છે ને આજકાલ લગ્નની વિધિ બહુ ફટાફટ પતાવી નાખે છે. બાકી આપણા લગ્ન તો આખી રાત ચાલેલા એને. ખરેખર દેશમાં આખી રાત લગ્ન ચાલ્યા હતા અમારા. અને આના આના બાપુજી અમારા સસરાએ બે દિવસ સુધી અમારી જાનને જમાડી હતી બોલો. પણ એ વિધો આપણે થોડી કંજુસાઈ કરી એવું તને નથી લાગતું? કે આપણે કોઈને લગ્નમાં નહીં બોલાવ્યા. એ મારું માનવું છે આપણે એક રિસેપ્શન ગોઠવી કાઢી હતું. રિસેપ્શન? પણ આવો ખોટો ખર્ચો શા માટે? અરે એમાં ખોટો ખર્ચો છે એનો? નામ જોઈએ તો કુસુમબેનની વાત સાચી છે વિદ્યા. ખોટો ખર્ચો જ કહેવાય. એમાં શું થશે, આપણે લોકોને બોલાવશું, આવશે બધા, ત્રણ ત્રણ ચાર ચાર આઈસ્ક્રીમ ખાઈને જશે અને આપીને શું જશે, 11 રૂપિયાનું કવર અને પાછળથી કુઠલી કરશે જુદું. તો પછી કુસુમબેન આપણે એક કામ કરીએ, સિદ્ધિ વિનાયક અને મહાલક્ષ્મી મંદિરે જઈ ત્યાં ગરીબ ભિખારીઓને જમાડીએ. દિલથી દુઆ તો આપશે. વાહ, આ વાત મને તારી કબૂલ છે. જિંદગીમાં પહેલી વાર તે ડાપણની વાત કરીશ. એટલે મારું કહેવાનું એમ છે કે તમે ખરેખર સમજદાર છો. કુસુમબેન તમે કેમ શાંત છો, કંઈ કેમ બોલતા નથી? ગૌતમભાઈ આમાં હું શું બોલું? કેમ તમને આ સમજદાર નથી લાગતી? એટલે હું મજાક કરું છું. તમે આ આકૃતિ અને સૌરભના લગ્નથી ખુશ તો થયા છો? હા, આજે હું ખૂબ ખુશ છું. કદાચ દુનિયાની કોઈમાં આટલી ખુશ નહીં હોય. આટલી ખુશી તો મેં મારા આંખામાં ક્યારેય નથી અનુભવી. મમ્મી બેટા, મમ્મી આ આકૃતિની બેગ ક્યાં છે? અરે અંદર રૂમમાં જ છે. તું જો તો ખરો. જો રૂમમાં જ છે. જા. હેલો પૂર્ણા. એક મિનિટ. પૂર્ણાનો ફોન હોય તો પહેલા હું વાત કરીશ. હોંગકોંગ થી તારી દીદીનો પૂર્ણાનો ફોન. હેલો ડેડી. યાર બેટા, હાવ આર યુ માય સ્વીટહાર્ટ? પતી ગયા લગ્ન, પતી ગયા, હમણાં જ બંને ઘરે આવ્યા છે. હા મજા આવી બેટા, મજા આવી. તને બહુ યાદ કરેલી. પાડ્યા છે ને દીકરા કેટલા બધા ફોટા પાડ્યા છે. અરે એક શું દીકરા, તને આખું આલ્બમ મોકલાવીશ. અહીંયા માથે જ ઊભી છ મારો. હા હા, બધા વાળ ખેંચી લીધા 1% ઉપર ઊભી છ. આપું આપું આપું. એક મિનિટ. હલો પૂર્ણા, કેમ છે બેટા તું? તારી તબિયત કેમ છે? છોકરી બહુ સરસ છે, મને બહુ ગમી.
અરે હા હા બેટા, અમે જરૂર એ બંનેને લઈને આવીશું હોંગકોંગ. અરે વહુનો પાસપોર્ટ કઢાવવા પણ આપી દીધો છે. સૌરભ, આ સૌરભ અહીંયા જ ઊભો છે, ઉભી રહે બેટા. હલો, હા દીદી, હા હોર યુ દીદી, એમ મારી તબિયત બસ બહુ સરસ છે, ફર્સ્ટ ક્લાસ. હલો દીદી, શું થયું બેટા? ફોન કપાઈ ગયો? પપ્પા, પપ્પા મોટી બેન ફોનમાં રડતા હતા પપ્પા. અરે ગંડા, એ તું શેનો રડે છે? કુસુમબેન, જોયું મારો દીકરો આ દુનિયાનો પહેલો વરાજો હશે. બાકી તો લગ્ન વખતે સાસરે જતી વખતે કન્યા રડતી હોય ને, આ મારો દીકરો રડે છે. એ ગાંડા સારો નથી લાગતો. જા અંદર જઈને મોઢું ધોઈ આવ. નાય વિદ્યા. આહા, ખબરદાર જો આજે આંખમાંથી એક ટીપું પાડ્યું છે. વિદ્યા, આજે તો આપણે દીકરો પરણાવીને લક્ષ્મી જેવી વહુ ઘરમાં લાવ્યા છે. આજે ન રડવાનું એવી તું પ્લીઝ. શું છે, દીકરી સાથે ઘણા વખતે વાત કરી ને કુસુમબેન, એટલે માનું હૈયું ભરાઈ આવ્યું છે. અમારી પૂર્ણાને એના ભાઈના લગ્નમાં આવવાની એટલી હોશ હતી, આજે લગ્ન થયા અને એ જ નથી. થાય વિદ્યા, થાય, જિંદગી એનું જ નામ છે. હા પણ કેમ ના આવી પૂર્ણા? કુસુમબેન, આ વખતે અમારી પૂર્ણાએ બહુ જ સાચવવાનું છે. એને 8મો મહિનો જાય છે. આ પહેલાં 2 વખત સમય પહેલાં બાળક મરી ગયું. આ વખતે ભગવાને લાજ રાખી છે. હવે આવી હાલતમાં એને હોંગકોંગથી અહીં કેવી રીતે બોલાવાય? પણ એણે મને કહ્યું હતું, હા કે ભાઈ ભાભીના લગ્ન થઈ જાય ને એટલે મને જરૂરથી ફોન કરજે અને બંનેના ફોટા પણ મોકલાવજે. હા, કારણ કે વિદ્યા એ પણ જાણે છે કે આપણે પછીથી ફોટા જોઈને જ જીવવાનું છે. ઇતિહાસ ભણેલો, એમાં બાબર અને હુમાયુની વાત આવતી હતી. કહેવાય છે કે ઇતિહાસ એ તો બનેલી ઘટનાનું જીવંત ઉદાહરણ છે, પણ હું નથી માનતો એ વાત. બાબરનો હુમાયુ જ્યારે મરણ પથારી હતો ત્યારે બાબરે ખુદાને બંદગી કરી હતી કે હે ખુદા, મારું આયુષ્ય લઈને મારા દીકરાને આપીને. કુસુમબેન, જ્યારથી મેં મારા સૌરભ વિશે જાણ્યું છે, એની માંદગી વિશે, ઉપરવાળાને બસ એક જ પ્રાર્થના કરું છું કે હે જગતના ચિત્રકાર, તે અમારી હથેળીમાં આટલી મોટી લાંબી આયુષ્ય રેખા ચિત્રી છે એને પૂછી નાખ ને મારા દીકરાના હાથમાં ચિત્રી દે, પણ મારી એ વાત માનતો નથી. ઇતિહાસ જો સાચો હોય તો બાબરના દીકરાને જીવાડનાર મારા દીકરાને કેમ નથી જીવાડતો? ભાઈ, હિંમત રાખો, શાંત થઈ જાઓ પ્લીઝ. કુસુમબેન, તમે તમારી દીકરીનું કન્યાદાન કરીને આ મારા ઘરને જે હર્યું ભર્યું કર્યું છે ને, એનો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. પણ એક વાતની તમે ખાતરી રાખજો, આકૃતિ આજ સુધી તમારી લાડકી દીકરી હતી, પણ આજથી એ અમારી પણ લાડકી દીકરી છે. તમને લોકોને જ્યારે પહેલી વાર મળીને ત્યારે જ મને એ વાતનો વિશ્વાસ થઈ ગયો હતો ને, એટલે જ મેં મારી આકૃતિને તમારા સૌરભ સાથે પરણાવી છે. મમ્મી, મમ્મી બહુ ભૂખ લાગી છે, જમવાનું ગરમ કરને. હા બેટા, ચાલ કરું જમવાનું ગરમ. હા હા, આપણે બધા જલ્દીથી સાથે જમી લઈએ દીકરા. હા બાપા. નહીં ગૌતમભાઈ, હું નહીં જમું. કેમ મમ્મી? બેટા, આપણા ઘરે, આપણા મારી દીકરીના ઘરે ના જમાય બેટા. એટલે જમાય ને ત્યાં ન જમાય, જમાયના બાપના ઘરે તો જમાય ને.
આ તમારો જમાઈ જ્યારે કમાઈને એનું પોતાનું ઘર લે ને ત્યારે એના ઘરે નહીં જમવાનું બેન, આ તો એના બાપનું ઘર છે. શું કહે દીકરા? યસ પપ્પા, યસ પપ્પા. નહીં ગૌતમભાઈ, આજે પ્લીઝ આગ્રહ નહીં કરો તો સારું. સારું સારું, જેવી તમારી મરજી કુસુમબેન. પણ હા, અમારી સાથે સિમલા જરૂર આવવાનું છે. સિમલા? હાસ તો, કેમ હનીમૂન કરવા નહીં જાય? અરે શું નહીં જાય, તારો બાપે જશે. મેં શું કર્યું છે, મસ્ત પ્લેનની 5 ટિકિટ બુક કરાવી નાખી. 5 ટિકિટ? હાસ તો, 5 જ કરાવી પડે. તમે 2 વર ઘોડિયા, અમે જૂના 2 વર ઘોડિયા, તારી મમ્મી ને હું અને કુસુમબેન 5માં. અરે પણ હું સિમલા આવીને શું કરીશ? અરે કુસુમબેન, તમે અહીંયા એકલા રહીને પણ શું કરશો? ગૌતમભાઈ, હવે એકલા જીવવાની આદત તો પાડવી જ પડશે ને. અરે હા, માં આકૃતિની દવાઓ છે ને, ખબર છે ક્યારે કઈ દવાઓ લેવાની, એ પોતાની જાતે લઈ લેશે. અરે મમ્મી, એ નહીં લે તો હું યાદ કરાવીશ ને મમ્મી. મારી દીકરીને સંભાળજો. અરે કહું છું સાંભળો ને, પૂર્ણાને પાછો ફોન કરો ને. કે ગઈકાલે તો એના વર સાથે વાત કરેલી ને આપણે. અરે હા, પણ આજે પાછો ફોન કરીને એના વરને કહો કે એક બે દિવસ ઓફિસ ન જાય ને, પૂર્ણાનું ધ્યાન રાખે. હા, પૂર્ણા ઘરમાં એકલી એકલી વિચારી વિચારીને દુઃખી થતી હશે. અરે એકલા તો આ કુસુમબેન પણ પડી જશે ને, આકૃતિ અહીંયા આવી ગઈ એટલે ઘરમાં તો સાવ એકલા હશે. અત્યારે ઘરે જઈને એકલતા કોની સાથે વેચશે? વિદ્યા, મને લાગે છે કે આપણે સૌરભ અને આકૃતિના લગ્ન કરીને બહુ મોટી ભૂલ કરી છે. ભૂલ? ભૂલ જ કહેવાય એને. અરે આપણે આપણો દીકરો ભણાવો હતો, ઘરમાં બહુ લાવી હતી એટલે લાવ્યા. આપણે સ્વાર્થી બન્યા વિદ્યુ, આપણે કુસુમબેનનો વિચાર નહીં કર્યો. એમણે તો હસતે મોઢે દીકરી વિદાય કરી છે. હસતે મોઢે? ત્યાં જ આપણી ભૂલ થાય છે. મને તો એવું લાગે છે કે કુસુમબેન હસવાનું જ ભૂલી ગયા છે. એની આંખોમાં મેં સ્મશાન જેવી શાંતિ જોઈ છે. મને એવું લાગે છે કે આવી હાલતમાં એ કંઈ કરી ન બેસે. આવું અશુભ ના બોલો. હું શું કહું છું, આપણે થોડા દિવસ એમને આપણી સાથે અહીંયા રાખીએ તો. હા, એ વિદ્યા જો આપણી સાથે રહેશે તો કદાચ એનું દુઃખ પણ હળવું થઈ જશે. અને હું જો વાત કરીશ ને તો એ મારું નહીં માને. તું વાત કર. હા ભલે, હા હું જઉં, એ નીકળી જાય પહેલાં હું જઉં. હા બેટા, કુસુમબેન ગયા? ના, નીચે વાત કરે છે આકૃતિ સાથે. હાશ, મને મળી જશે. પપ્પા. હા બેટા. પપ્પા, અમારે સિમલા નથી જવું. બધી ટિકિટ તમે કેન્સલ કરાવી નાખો પપ્પા. મને ખબર છે પપ્પા કે તમે અમારી સાથે સિમલા ફરવા માટે નથી આવતા. એ તો તમને મનોમન એવો ડર છે કે હું અને આકૃતિ ત્યાં એકલા જઈશું અને ત્યાં અમને કંઈક થઈ જશે તો. ના ના દીકરા, એવી વાત નથી બેટા. એ જ વાત છે, આટલી સીધી વાત હું ન સમજી શકું એટલો નાદાન નથી હું. શું કામ ને આ બધું મારા માટે? અરે હું તો મરી જવાનો છું.
આ ના કરો, આ બધું વ્યર્થ છે, વ્યર્થ, બધું વ્યર્થ છે. પપ્પા, જો દીકરા, મેં આજ સુધી તારી સાથે નિરાતે ક્યારેય વાત નથી કરી, આજે કરવા માંગુ છું. 25 વર્ષ પહેલા મારા લગ્ન તારી મમ્મી સાથે થયા હતા. ત્યારે તારી મમ્મીને દેશમાં એકલો મૂકી હું અહીંયા મુંબઈમાં આવ્યો હતો. અજાણ્યા મુંબઈમાં સાવ એકલો દીકરા, ભૈયામાં કંઈક કરી છૂટવાની હામ હતી એટલે પૈસા કમાવા માટે મહેનત કરી. મેં નસીબે પણ મારો સાથ આપ્યો દીકરા, અને એક પછી એક પગથિયા હું ચડતો જ ગયો. બિઝનેસ વધ્યો, ઘર થયું, આ ઘર થયું, બેંક બેલેન્સ થઈ. દીકરા, આ બધું કોના માટે છે? મારા સંતાનો માટે ને દીકરા, તારા માટે, પૂર્ણા માટે. હા, હવે તમારા માટે નહીં વાપરું તો હું કોના માટે વાપરીશ? પૂનમના લગ્ન બહુ સારી જગ્યાએ થયા અને હોંગકોંગમાં ખુશ છે એ વાતનો પાઠ તો હું ભગવાન પાસે આજ સુધી માનતો જ આવ્યો છું દીકરા, પણ તારી આ માંદગી, હું ભાંગી ગયો બેટા, ભાંગી ગયો. આપણા કુટુંબનો દરેક ભાર, દરેક જવાબદારી આ ખભા પર મેં બહુ સારી રીતે વર્ષો સુધી ઉપાડી. પણ મને ઘણીવાર વિચારું તો કે ભગવાને મને બે ખભા શું કામ એને આપ્યા છે? પણ દીકરા, આજે મને સમજાય છે કે તારા અભાગ્યા બાપને ભગવાને બે ખંભા એટલા માટે આપ્યા દીકરા, કારણ કે એક ખભા પર મારે તને ઉચકવાનો છે અને બીજા ખભા પર તારી વહુને બેટા. બધો ભાર મારાથી સહન થયો બેટા, પણ આ ભાર હું નહીં જીરવી શકું બેટા. કઈ મમ્મી, તમે ખોટે ખોટી ચિંતા કરો છો. મને ખાતરી છે કે પૂર્ણાબેને આ વખતે બાબો જ આવશે. અરે બેટા, બાબો આવે કે બેબી, શાંતિથી સુખરૂપ બધું સમુસૂત્રો પાર ઉતરે ને એટલે ગંગા નાયા. એટલે મમ્મી, જો પૂર્ણાબેની ડિલિવરી સુખરૂપે પચશે તો તમે છેક ગંગા નદીમાં નાવા જશો. હે ભગવાન. પણ મમ્મી, માણસ ગંગા નદીમાં નાવા ત્યારે જાય કે જ્યારે. અરે બેટા, હું કહેવત બોલી, ગંગા નાયા એટલે હાશ છૂટ્યા એમ કહેવા માંગતી હતી. ઓ અચ્છા. અરે શું અચ્છા અચ્છા, આ તમારા આજકાલના જુવાનિયાઓની આ તકલીફ છે. ભણ્યા પણ ગણ્યા નહીં. ગણ્યા કેમ નહીં, મને બધું મેથ આવડે છે. બોલો, શું ગણાવું છે તમારે? અરે કઈ નહીં બેટા, ગણ્યા એટલે જવા દે ને, પાછી હું કોઈ બીજી કહેવત બોલીશ ને તું એનો પાછો ઊંધો અર્થ કાઢીશ. બેટા, સૌરભ હજી નથી આવ્યો? હા, એમનું રિઝલ્ટ લેવા ગયા છે. રિઝલ્ટ? CA એન્ટ્રન્સ ની એક્ઝામ આપી હતી ને, એનું રિઝલ્ટ છે આજે. જોજે ને બેટા, એ ચોક્કસ પાસ થઈ જશે. આ મારો દીકરો જન્મથી જ હોશિયાર છે. જન્મથી? એ એટલે કે એને ક્લાસમાં મૂક્યો ને ત્યારથી હંમેશા ક્લાસમાં ફર્સ્ટ આવતો. બેટા, મારી તો ઈચ્છા હતી કે મોટો થઈને ડોક્ટર બને,
તો પછી એ લાઈન કેમ ન લેડો આવી? અરે બેટા, આ ઘરમાં મારું સાંભળે છે જ કોણ? પણ મમ્મી સીએ થવું તો. પણ મમ્મી, આજકાલ તો ડોક્ટર જેટલી સીએ ની પણ વેલ્યુ છે. મમ્મી મમ્મી બેટા આવી ગયો. મમ્મી હું પાસ થઈ ગયો મમ્મી. અરે સુખી થા બેટા. કોંગ્રેચ્યુલેશન્સ. થેન્ક યુ. આ તું શું બોલી? કોંગ્રેચ્યુલેશન્સ એટલે કે અભિનંદન. હા હવે મને ખબર છે. એક કોંગ્રેચ્યુલેશન. હો બેટા. થેન્ક યુ મમ્મી. તું જલ્દીથી સીએ થઈ જા. જલ્દીથી? મમ્મી સીએ થવા માટે કમસે કમ 4 વર્ષ લાગે. 4 વર્ષ? અરે ભલે લાગે બેટા 4 વર્ષ. તું બેસ, હું તારા માટે ચા લઈને આવું છું. પાસ થઈ ગયો ને સૌરભ? તને પૂછું છું, પાસ થઈ ગયો ને? આકૃતિ, આ જો મારી અથેળી આકૃતિ. આમ આયુષ્ય રેખા બહુ નાની છે આકૃતિ, બહુ નાની. આકૃતિ, આકૃતિ મારે જીવવું છે. આકૃતિ મારે મરવું નથી, મારે જીવવું છે. આકૃતિ જીવવું છે. હા સૌરભ, પણ તને કોણે એવું કહ્યું કે તું એટલું પણ નહીં જીવે? ડોક્ટર, હું રિઝલ્ટ લઈને એમને મળવા ગયો હતો. તો રિઝલ્ટ જોયું એમને, ખુશ થયા. મેં કહ્યું આકૃતિ કે મારે સીએ થવું છે અને સીએ થવા માટે મને 4 વર્ષ જોઈએ છે. તો શું હું 4-5 વર્ષ જીવી જઈશ ને? પણ નહીં, એમણે મારી વાત ટાળી નાખી, મારી વાતનો જવાબ ન આપ્યો. આકૃતિ, એનો ચહેરો અત્યારે વાંચીને આવ્યો છું. આકૃતિ, શું વાંચીને આવ્યો છે? એ જ કે મારા સવાલે એના ચહેરાને દુઃખના ઓછાવામાં ઘેરી લીધો. આકૃતિનો ચહેરો ચાડી ખાતો તો કે આ જન્મે તો હું કદાચ કોઈ દિવસ સીએ નહીં થઈ શકું, સીએ નહીં થઈ શકું. નહીં સૌરભ, જો તું આમ ખોટા વિચારો નહીં કર. અરે એ તો માત્ર ડોક્ટર છે, કોઈ ભવિષ્યવેતા નહીં કે તને તારા મરણની તારીખ જણાવી શકે. જો હું ડોક્ટર નથી પણ મેડિસિનની સ્ટુડન્ટ છું. તારું શરીર એટલી હદે કથળી નથી ગયું કે કાળના ખપ્પરમાં ક્યારે પણ હોમાઈ જાય. તું જરૂર સીએ બનીશ, ડેફિનેટલી. આકૃતિ, જો હું તને આશ્વાસનની ખોટી દિવાલોમાં ચણવા નથી માંગતી, પણ આમ ખોટા વિચારો કરીને હારી નહીં જા. ના આકૃતિ, હું હારી નથી ગયો. આ તો આકૃતિ, હું માનસિક રીતે એકલો થઈ ગયો હતો, પણ હવે તું મારી સાથે છો ને. બસ હવે હું લડીશ, હું જીવનના છેલ્લા શ્વાસ સુધી ભણીશ. અરે છોકરો. પપ્પા, પપ્પા હું પાસ થઈ ગયો પપ્પા. ઓ વાવ, કોંગ્રેચ્યુલેશન. થેન્ક યુ સર. મજા આવી ગઈ સાંભળીને. હવે આગળ શું કરવાનું છે? આગળ ઓબવિયસલી સીએ થવાનું. બીજું શું કરવાનું? વેરી ગુડ, યુ હેવ ટુ બી સીએ યાર. મારા બિઝનેસમાં કે કચ્ચા આલે તમે? ઓહો, અમે તે દુકાને નથી ગયા. અરે દુકાને શું, મને તારી યાદ આવી ગઈ ને એટલે ઘરે આવતો રહ્યો. કેદારભાઈને બધું સોંપી દીધું. ભાઈ તો હવે આ ચા કોની છે? આજકાલ તમે બહુ આળસુ થઈ ગયા છો. હા પપ્પા, આ ચા તમે પી લ્યો ને? ના ના બેટા, એ તારા માટે આવી, તારે જ પીવાની. મારા માટે પાછી બનાવશે. અને બાય ધ વે વિદ્યા ગૌરી, હું છે ને આળસુ નથી થયો. શું થયું? આમ જ મને તમારે બધાની યાદ આવી ગઈ. એમ થયું દુકાને મન નહોતું લાગતું એટલે ચાલતો ચાલતો ઘરે આવતો હતો. એમાં રસ્તામાં મેં હીરોઝ થિયેટર જોયું, મસ્ત મજાનું પોસ્ટર લાગેલું એટલે પિક્ચરની ટિકિટ લઈ લીધી. તો એમ કોને કે પિક્ચર જવાનું મન થયું? ખોટા બને શા માટે કાઢો છો? એ કેટલી ટિકિટ લાવ્યા છો? અરે કેટલી એટલે આપણા 4 ની 4. પપ્પા અમારી પણ ટિકિટ લાવ્યા છો? હા જ તો બેટા, હવે આ ઉંમરે હું અને તારી મમ્મી ઇંગ્લિશ પિક્ચર જોવા થોડા એકલા જવાના છે. ઇંગ્લિશ પિક્ચર? પાછા ઇંગ્લિશ પિક્ચર ની ટિકિટ લાવ્યા? અરે આ તું જેવું માને છે ને એવું એડલ્ટ મૂવી નથી. તારી મમ્મી ને એમ જ છે આકૃતિ બેટા કે બધા ઇંગ્લિશ પિક્ચરો એક સરખા બોલ. હા તે બધા છે ને બેટા એક સરખા જ હોય છે. જે પહેલા હતા એ હમણાં જ હોય છે, એમાં કશું જુદું નથી હોતું. ના ના એવું નથી, પહેલા હતા એ પણ જુદા હતા, આ પણ છે એ જુદા છે. આકૃતિ મને એક વાત યાદ આવી ગઈ. તારી મમ્મીને હું પહેલી વહેલી બોમ્બે લઈને આવેલો ને, પછી એક દિવસ એને ફિલ્મ દેખાડવાનું મને મન થયું. ના ના કહેવા દે કહેવા દે.
તું કેટલી નાદાન હતી આપણા છોકરાઓએ ભલે જાણે ને. પિક્ચર જોવા માટે હું એને પ્લાન કરીને બહાર લઈ ગયો. મસ્ત એક થિયેટરની બહાર મેં સંપૂર્ણ રામાયણનું પોસ્ટર જોયું દીકરા, અને મેં ટિકિટ લઈ લીધી. હવે મારી ભૂલ ત્યાં પડી કે મેં પોસ્ટર પરની તારીખ નહોતી વાંચેલી. હા બેટા, મને કહે કે હું સંપૂર્ણ રામાયણ જોવા લઈ જઉં છું, અને અંદર જઈને જોયું તો હરરરરરર. આખા પિક્ચરમાં તારી મમ્મી આમ ઘૂમટો તાણીને બેઠેલી. ઘૂમટો તાણી? હા, ઘૂમટો તાણીને. હું તો મસ્ત મજાનું પિક્ચર જોતો હતો, અને આ પણ તારી મમ્મી પણ ધીરે ધીરે આમ ઊંચો કરી ક્યારેક ક્યારેક પિક્ચર જોઈ લેતી. ચાવ ચાવ હવે, હું નહોતી જોતી. શું નહોતી જોતી? અરે નહોતા જોતા તમને કેમ ખબર પડી કે ફિલ્મમાં બધું આડું અવડું હતું? શર્માવ હવે, ભૂંડા લાગો છો. આ છોકરાઓની સામે આવી વાતો કરો છો? બેટા આ છે જ પહેલેથી અવરચંડા. આ હું મુંબઈ આવવા માટે પહેલ વહેલી ટ્રેનમાં બેઠી, હવે સ્ટેશન પર પેલો ગાર્ડ છે ને આમ લીલી ઝંડી ફરકાવતો હતો, તો મેં એમને પૂછ્યું કે પેલો માણસ શું કરે છે, તો મને કહે કે એ એન્જિન ગરમ થઈ ગયું છે ને એટલે પેલી ધજા ફરકાવીને એને ઠંડુ કરે છે. પપ્પા યો તું માજા. શું કરું બેટા આની સાથે? એ સની માય હેન્ડસમ સન, તું ક્યાં વિચારમાં ખોવાઈ ગયો? એ ભાઈ ક્યાં ખોવાઈ ગયો? ના ના પપ્પા, આ તો તમે ફિલ્મની વાત કરી ને એટલે થોડો કન્ફ્યુઝ થઈ ગયો હતો. કેમ કન્ફ્યુઝ થઈ ગયો? એમાં એવું છે ને પપ્પા કે આજે અમે આની મમ્મીને ફોન કર્યો હતો, અને અમારે એની ઘરે મળવા જવાનું છે, તો એ લોકો વેઇટ કરતા હશે. કંઈ નહીં, ઇટ્સ ઓકે, હું મમ્મીને ફોન કરીને કહી દઈશ કે અમે લોકો ફરી કદી આવશું. ના ના બેટા, એવું નહીં કરતી. એ તારી મમ્મી તારી રાહ જોતી હશે. એના કરતાં એક કામ કરને દીકરા, તું અને આકૃતિ જઈ તારી સાસુને એટલે આની મમ્મીને લઈને સીધા થિયેટર હીરોઝ પહોંચો, અને એને કહેજે કે તું જે એન્ટ્રન્સ સીએની એન્ટ્રન્સમાં પાસ થયો છે ને એની ખુશાલીમાં આ પાર્ટી છે. સાથે જઈએ? હા હા, તારી મમ્મીને લઈને હું આગળ જાઉં છું. તમે લોકો ત્યારે નીકળો, જલ્દી નીકળો, અને પિક્ચર શરૂ થાય ને એ પહેલા આવી જજો, અમારે આખું પિક્ચર જોવાનું. જાઓ બેટા જાઓ, અમે લોકો જઈને આવે. હા પાણી લેવું પ્લીઝ. હા હા, હલો શું થાય? ઉંમર વિદ્યા, ઉંમર ઉંમરનું કામ કરે ને, આટલી બધી દોડાદોડી છે, શરીર થોડું સાથ આપવાનું છે. છાતીમાં થોડો દુખાવો શરૂ થયો છે આજે. લાવ બામ કસી આપ. ના વિદ્યા, તું અહીંયા મારી પાસે જ રહે, બધું ઠીક થઈ જશે. વિદ્યા તબિયત આટલી ખરાબ હતી તો પિક્ચરની ટિકિટ શા માટે લાવ્યા? અરે આ મનના વિચારોને બીજે વાળવા વિદ્યા, મનના વિચારોને બીજે વાળો. આખો દિવસ વિદ્યા મને એક ના એક જ વિચાર આવ્યા રાખે છે કે શું મારે મારા દીકરાને મારી પહેલા વળાવવો પડશે. અરે રે, આ ભગવાન મારા કયા પાપની સજા મારા લાડકા દીકરાને આપી રહે છે? આપણા દીકરાનું મૃત્યુ આપણે આપણી નજર સમક્ષ જોઈશું, એનાથી આકરી સજા બીજી કઈ હોઈ શકે? આજે મને સૌરભ કે મમ્મી મારે સીએ થવું છે, સીએ થવામાં 4 વર્ષ લાગશે. આપણે કેવી લાચારી છે વિધુ, આપણે મા બાપ હોવા છતાં આપણા એક ના એક દીકરાને જીવવા માટે 4 વર્ષ પણ નથી આપી શકતા. અરે ભગવાને આના કરતા આપણને વાંજિયા રાખ્યા હોત ને તો સારું થાત. સાચું કહું, આજે ની વાત સાંભળીને મારું તો હૈયું કકડી ઉઠ્યું. આપણા મૃત્યુ પછી આપણી અંતિમ ક્રિયા માટે પણ આપણા જમાઈને જ આવવું પડશે. આપણો દીકરો તો આપણા મૃતદેહને અગ્નિદાહ પણ નહીં દે. આપણે આપણે આ બે છોકરાઓને અહીંયા એકલા મૂકીને ચાલ ક્યાંક ભાગી જઈએ. શું? હા, આપણે ક્યાંક એવી જગ્યાએ જઈએ જ્યાં આપણે બંને આપણા હાથે આ છોકરાઓનું અને આપણું સર આવશું. આપણા જ હાથે આપણા પિંડને આપણે ગંગામાં પધરાવી દેશું વિદ્યા. બાકી બાપ આવી હાલતમાં જો આ બંને છોકરાઓને મારે સ્મશાને વળાવીને ઘરે પાછું આવવું પડશે,
तो जीवानो नहीं बस आत्महत्यानो ज विचार आवशे मने। गौतम हेलो। अरे हाँ विवाई विवाई हाँ गौतम बोलू छू। केम छे पूर्णा अने शू आव्यू मारी पूर्णा ने शू आव्यू? ओ बाबू आव्यू बाबू। हेलो हाँ अमारी पूर्णा केम छे? बन्ने नी तबियत तो सारी छे ने? हाँ हाँ अमे बन्ने वेला मा वेली तके होंगकोंग आविए छीए। विद्या कोई होंगकोंग नहीं चाहिए। आ बन्ने ने एकला मुकी ना आपड़े कोई होंगकोंग नहीं चाहिए। अरे पर तो ये बन्ने ने साथ है लाइने चाहिए। ना विद्या आपड़े लोग को श्रापित जीव चाहिए श्रापित। आपड़ा श्राप नो पड़ चाहिए ये विद्या ना ना विद्या ना ये मारी छोकरी ना जीवन मा आपड़ो पड़ चाहिए ले आपड़े आपड़े पूर्णा ना छोकरा फोटो मगावी ने ने सौरभ आम एकलो अंधारा में बैठो बैठो शु विचारे छे? विचारू छु आकृति के आ पप्पा नी हालत मारा कारणे थई छे। तारा कारणे? आकृति आकृति आपणे तो आपणो मृत्यु स्वीकारी लीधो छे पण आ लोको स्वीकारी शकता नथी। आकृति मम्मी आपड़ी सामे आरामथी वात करे छे खुला मने वात करे छे पण अंदर जेने रडे छे। मैं मारी मानी लाल गुम थईली आखो जोई छे आकृति ए आपणे एक शब्द सुद्धा कहती नथी पण पण मनो मने एटली पीड़ाई छे। सौरभ अने पप्पा पप्पा तमारी मृत्युनी कल्पना मात्रथी दुर्जी उठ्या छे। पप्पा मनथी शरीरथी खलास थई चुक्या छे आकृति खलास। तू विचार आकृति विचार दीदी घरे दीकरो आव्यो एनी खुशी पण आ लोको मनावी शकता नथी। सौरभ जाणू छु समझू छु पण आकृति अत्यार सुधी हूँ तारी जेम चुपचाप बैठो तो पण हवे नहीं हवे नहीं आकृति हवे नहीं आकृति जे बाप अपने हूँ सुख नथी आपी सकतो एने दुख आपवानो मने कोई अधिकार नथी। आपन तो शू करशे तू पण मारी जेम मजबूर छे। हूँ आ मजबूरी ने तोड़ी नाखवा मांगू छू। मने तारा साथ नी जरूर छे। बोल आप है जे साथ? हूँ तारी साथ है छु। बोल तो तू कौशल ने प्रेम नोती करती? कदाच मारी मुग्धावस्थानी उम्र नु आकर्षण मात्र हतु। प्रेम तृष्णा कोने कहवाय ए तो तारी साथे लग्न कर्या पछी ज समझी छु। सौरभ हूँ रोज भगवान ने एक ज प्रार्थना करूँ छु कि तारा पहला मृत्यु मने भगवान। नहीं आकृति प्लीज एवं ना बोला आकृति प्लीज। सौरभ हूँ
લગ્ન જીવન જીવું છું પણ વૈધવ્ય જીવવા નથી માંગતી. તારી સાથે લગ્ન મેં મારી મમ્મીનું સપનું પૂરું કરવા કર્યા હતા. આપણા બંનેની માંદગીએ આપણા મા બાપને માનસિક તેમજ આર્થિક રીતે ખલાસ કરી નાખ્યા છે અને આપણે માત્ર ચૂપચાપ સહન કરી રહ્યા છે. સહન કરી શકે છે? ના આકૃતિ, તે તો મારો કોયડો ઉકેલી નાખ્યો. આકૃતિ આકૃતિ આ લોકોને આપણે આ યાતનામાંથી છોડાવવાના છે. આપણે? હા આપણે. આમાંથી આપણે જ એક માર્ગ કાઢવાનો છે. વિચાર આકૃતિ કે આપણું મૃત્યુ નક્કી છે. જેટલું વહેલું આવે ને એટલું સારું. યુ મીન મેં નિર્ણય કરી લીધો છું. સૌરભ, આ તો ઊંઘની ગોળીઓ છે. ઊંઘની ગોળીઓ છે. શરૂઆતમાં મને બહુ તકલીફ પડતી ને ત્યારે ડોક્ટરે મને લખી આપી દી. આકૃતિ આમાં 20 ગોળીઓ છે. 10 હું લઈશ, 10 તું. ઊંઘી જઈશું આકૃતિ. ઊંઘતાની સાથે જ ચીર નિંદ્રામાં પોઢી જઈશું. જરા પણ તકલીફ નહીં થાય આકૃતિ, જરા પણ નહીં. નહીં સૌરભ, સૌરભ યુદ્ધનું મેદાન છોડીને ભાગીએને તો હાર નિશ્ચિત છે, પણ સામી છાતીએ લડી લઈએ ને તો કદાચ ક્યાંક જીતની આશા છે. પોતાની જિંદગીથી આમ હારી જવાને બદલે એક વાર સામી છાતી કરી લડીજો, એક વાર જીતવાનો પ્રયત્ન કરી લેવા દે મને. એટલે થોડા સમય પહેલા ડોક્ટર શ્રોફે મને એમની ક્લિનિક પર બોલાવી હતી. એમણે મને કહ્યું કે આપણા જ દેશના કોઈ એક ડોક્ટર કેન્સરની ટ્રીટમેન્ટ પર રિસર્ચ કરી રહ્યા છે, પણ અત્યાર સુધી આ રિસર્ચ માત્ર પ્રાણીઓ પર ઉપયોગ થયો છે, પણ હવે એ લોકોને જરૂર છે એક જીવતા માનવ શરીરની, જેથી આ પ્રયોગ પર ખાતરીની મોહર લગાવી અને ઈલાજનું નામ આપી શકે. કદાચ જો આ પ્રયોગ મારા પર સફળ થઈ જાય તો તું બચી જશે. એટલે તું એમ કહેવા માંગે છે કે મારી જિંદગી માટે હું તારી જિંદગીનું બલિદાન આપી દઉં? આ કેવી રીતે શક્ય છે? સૌરભ, મારે તો માત્ર મારી મમ્મી છે, પણ તું કોઈનો ભાઈ છે, કોઈનો દીકરો છે, તારો પોતાનો એક પરિવાર છે. અરે જો મારા મરવાથી તને જીવન મળતું હોય ને તો હું મારી જાતને ભાગ્યશાળી માનીશ. મારું મરવું સાર્થક બનશે. તારા અને તારા જેવા કરોડો માનવીઓના નવજીવન માટે એકવાર આ મહારોગના મહાયજ્ઞમાં મને આજે આહુતિ આપી દેવા દે. ચોરીના 4 ફેરા ફરતી વખતે આપણે અગ્નિની સાક્ષીએ સાથે જીવીશું અને સાથે મરીશું ના સોગંદ ખાતા. આકૃતિ આપણે સાથે જીવી તો ન શકીએ, પણ સાથે મરી તો શકીશું. ચાલ આ મહારોગના મહાયજ્ઞમાં આપણે આપણી જાતને હોમી દઈએ. ચાલ રાખમાં ભળી જઈએ. નહીં સૌરભ, આપણે રાખમાં નહીં ભળીએ. ફિનિક્સ પક્ષીની જેમ આ રાખમાંથી બહાર ઉડવાનો પ્રયાસ કરીએ. ઉડીએ દૂર, આપણી અને આપણા જેવા કરોડોની મુક્તિના આકાશ તરફ, સાથે એક સાથે.